हरि जय राधा माधव जय कुंज बिहारी जय यशोदानंदन व्रज जन रंजन जय यशोदानंदन व्रज जन रंजन जय यमुना तीरा वनचारी जय यमुना तीरा वनचारी जय राधा माधव जय कुंज बिहारी जय राधा माधव जय कुंज बिहारी हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण माता जी कृष्णा। हरे हरे कृष्ण कृष्णा प्रभुजी, खूब खूब धन्यवाद। हरि बोल। हरे कृष्ण આપ સૌનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા ટેમ્પલ ઇસ્કોન બેંગલુરુ તરફથી। આજે આપણે ભેગા મળ્યા છે અધ્યાય 8 ની ચર્ચાઓ કરવા માટે। મને જે લોકો સ્ક્રીન ઉપર જોવાઈ રહ્યા છે, પરેશ શાહ પ્રભુજી, મહેશ માજી પ્રભુજી, મહેશ રાંગપ્રિયા પ્રભુજી, જિજ્ઞાશ્રી માતાજી અને જે લોકો વિડિયો ઓફ કરીને પણ જોડાયા છે તે તમામનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે। અને મહેશ માછી પ્રભુજી સાથે નાના નાના માતાજી પણ છે। હરે કૃષ્ણ, વેલકમ। हरे कृष्ण माताजी हरे कृष्णा। कृष्ण हरे कुमार कृष्णा प्रभुजी बोल की गाना। फैमिली। हरे कृष्णा। गाना हरे कृष्णा के बोल। हरे कृष्णा के वालुभा प्रभुजी, वेलकम प्रभुजी। हरे जोर कृष्णा। से बोल। माता जी हरे कृष्ण। हरे हरे कृष्णा कृष्ण माताजी। हरे बोल। कृष्ण। हरि बोल। એને નથી બોલવું અત્યારે। હરે કૃષ્ણ। ચાલો, તો શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણોમાં વંદન કરીને, શ્રીલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીને આપણે અધ્યાય 8 ની આગળ ચર્ચાઓ બસ લાયો। કરીશું। શ્રી શ્રી રાધા ગોવિંદા की जय। श्रीला प्रभुपाद की जय। મંગલાચરણથી આપણે શરૂઆત કરીશું। ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपा कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरुं श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरंगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने। नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा
કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે રામ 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 હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આપ સૌનું ફરીથી ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે. જે લોકો નવા પણ આવી ગયા છે, હરે કૃષ્ણ. નૈના નડિયાદરા માતાજી, રવિ દોશી પ્રભુજી, વેલુ હરે ભવાનજી કૃષ્ણ માતાજી. પ્રભુજી, હરે કૃષ્ણ માતાજી અને ભાવનાબેન વાઘેલા માતાજી, હરે કૃષ્ણ. તો આજે આપણે ફરીથી મળી ગયા છીએ અધ્યાય 8 ની ચર્ચાઓ કરવા માટે. અત્યાર સુધી આપણે અધ્યાય 1 થી 7 જોઈ ગયા. એમાં આપણે મોટું કહીએ તો પહેલા તો મારે તમને પ્રશ્ન પૂછવો છે, જે કેટલા દિવસથી હું પૂછી રહી છું. રોજ એક અધ્યાય એડ થતો જાય છે. આજે મને જવાબ જોઈએ છે અધ્યાય 1 થી 8 ના નામ. ચાલો, કોણ બોલશે? હું બોલી શકું માતાજી? યસ માતાજી, મોટું બોલો. મોટું યાદ છે. જિજ્ઞાશ્રી હોમવર્ક માતાજી. કરીને આવી છું એટલે કહી રહી છું. આમ સોરી. અર્જુન વિષાદ યોગ, સાંખ્ય યોગ. બોલ, એક મિનિટ. અર્જુન વિષાદ યોગ, સાંખ્ય યોગ. હું ગોખીને બેઠી હતી. કઈ વાંધો નહીં માતાજી. કર્મયોગ, ભક્તિ યોગ ભક્તિ યોગ, આત્મસન્યાસ યોગ. બસ, પછી નથી ગતા કેમ પડતી. હરી બોલ માતાજી, હરી બોલ. કઈ વાંધો નહીં. તમારે છે ને એવી રીતે યાદ રાખવાનું જે રીતે આપણા પ્રભુપાદે જે રીતે નામ આપ્યા છે ને અધ્યાયના. પહેલો અધ્યાય કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર સૈન્ય નિરીક્ષણ. આ રીતે જે પ્રભુપાદે નામ આપ્યા છે ને એ રીતે આપણે યાદ રાખીશું ને તો એ અધ્યાયમાં શું છે ને એ પણ આપણને યાદ, મતલબ એ આપણને વધારે યાદ રાખવાની જરૂર નહીં પડે. ચાલો, બીજું પણ અત્યારે હું બોલી જતી પણ હવે મારે બીજા પાસેથી આન્સર જોઈએ છે. યસ, બીજું કોઈ? હા માતાજી બોલું. હા માતાજી, બોલો બોલો. ભાવના માતાજી, હરે કૃષ્ણ. યસ. યુદ્ધ- આના પછી નૈના માતાજી બોલશે. હરે કૃષ્ણ. યસ માતાજી, બોલો. યુદ્ધ ભૂમિ પર સૈન્ય નિરીક્ષણ. બીજો ગીતાનો સાર. ત્રીજો કર્મયોગ. ચોથો દિવ્ય જ્ઞાન યોગ. પાંચમો કર્મ કૃષ્ણ ભાવના યોગ કર્મ. અને છઠ્ઠું ધ્યાન યોગ. ના, આ ધ્યાન યોગ. બરાબર. હરે કૃષ્ણ માતાજી. હરી બોલ. 6 સુધી બોલ્યા. ચાલો, યસ. નૈના માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ અધ્યાય 1 માતાજી. છે કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર સૈન્યનું નિરીક્ષણ. અધ્યાય 2 છે ગીતાનો સાર. અધ્યાય 3 કર્મયોગ. અધ્યાય 4 છે દિવ્ય જ્ઞાન. અધ્યાય 5 છે કર્મયોગ કૃષ્ણ ભાવનામૃત કર્મ. અધ્યાય 6 છે ધ્યાન યોગ. અધ્યાય 7 છે પરમેશ્વરનું જ્ઞાન. હરી બોલ. અને અત્યારે આજે આપણે જોઈએ છે અક્ષર બ્રહ્મયોગ એટલે ભગવત પ્રાપ્તિ, પરમાત્માની પ્રાપ્તિ. 8મા અધ્યાયમાં આજે ચર્ચાઓ કરીશું. હવે તમારે બધાએ હું થોડાક 2-4 પ્રશ્ન પૂછીશ, તમારે હેન્ડ રેઝ કરવાના. હા ને, એમાંથી હું કહું એ લોકોએ આન્સર આપવાના. અને કોઈના જ હેન્ડ રેઝ નહીં થાય તો ઓપન ફોર ઓલ, કોઈ પણ બોલી શકે. હા ને, ચાલો. તો આપણે અધ્યાય 1 ના અંદર ભણી ગયા હે ને કે કયા કયા આતતાઈઓને આપણે હણી શકાય. ભગવાને કીધું ને કે આપણે એને મારી શકીએ. તો એવા 6 પ્રકારના આતતાઈઓ કયા કયા? યસ મહેશ પ્રભુજી. છો તો નહીં પણ જેટલા યાદ હશે એટલા બોલું. હા હા પ્રભુજી, કઈ વાંધો નહીં. બીજાની સ્ત્રીનું અપહરણ કરનારા. અચ્છા, બીજાની સૌથી છેલ્લું પહેલા બોલી ગયા. હરી બોલ. કઈ વાંધો નહીં પ્રભુજી, બોલો. સિક્વન્સમાં નથી ખબર. હા હા, કઈ વાંધો નહીં પ્રભુજી. હા બીજાની સંપત્તિ પડાવી લેનાર. હા ઝેર આપીને મારનારા. હા. ઓકે, ચાલો. આ 3 સિવાય બીજા કોઈ? આ 3 બોલી ગયા 6 માંથી. હવે બીજા 3 જ બાકી છે. કોણ બોલશે? કોઈ નહીં? મહેશ પ્રભુજી સરસ, 3 બોલી ગયા. હવે બીજા 3 બાકી ને. આપણે અધ્યાય પહેલો ફરીથી લઈ લઈએ. હરી બોલ. યસ, હરે કૃષ્ણ. કોઈ નહીં? વ્યભિચાર કરનાર. શું પ્રભુજી? વ્યભિચાર કરનાર. વ્યાભિચાર કોઈ કરનાર, સ્ત્રીનું બીજાની પત્ની અથવા સ્ત્રીનું અપહરણ કરનાર. બીજાની યાદ સ્ત્રીનું કર્યું અપહરણ. પ્રભુજી. હા, જો આપણે છે ને યાદ રાખીએ કે કૌરવોએ પાંડવો સાથે શું શું કર્યું હતું હે ને, સિક્વન્સમાં યાદ રાખીએ તો સૌથી પહેલા મારવા માટે શું કર્યું હતું એ લોકોએ? ઝેર આપ્યું. ઝેર આપેલું. ઝેર. બરાબર. પછી બીજું
ઘાતક હુમલો કર્યો હતો, બરાબર. પછી ત્રીજું ચોરી, એટલે કે એ લોકોની સંપત્તિ પડાવી નાખી, બરાબર. ચોરી કરનાર, સંપત્તિ પડાવી દેનાર, બરાબર. પછી બીજાની સ્ત્રીનું અપહરણ કરનાર. પછી બીજા કયા રહ્યા? ગેમ્બલિંગ કરવાનું. ગેમ્બલિંગ, એ તો પ્રભુજી થઈ ગયું ને, સંપત્તિ પડાવી લીધી હતી ને એવું કરીને. એક રહ્યું ને હજી, અગ્નિમાં બાળી નાખવા, પેલો આખો મહેલ સળગાવી દીધો તો ને. લાક્ષાગ્રહ. હા, થઈ ગયા છ. પહેલું છે ઝેર આપનાર, પછી બીજું છે હુમલો કરનાર, ઘાતક હુમલો કરનાર, ત્રીજું છે ચોરી, બરાબર, ચોરી કરે તે, ચોથું છે સંપત્તિ પડાવી લેનાર, અગ્નિમાં બાળી નાખનાર, બરાબર, મતલબ અગ્નિથી હુમલો કરે છે, અને બીજું પર સ્ત્રીનું અપહરણ કરે છે તે. ટોટલ 6 થઈ ગયા. ઓકે, હવે અધ્યાય 2 માંથી, બરાબર. તો અધ્યાય 2 ના અંદર ચાલો ખાલી મોટું મોટું જ પૂછી લઉં કે અધ્યાય 2 માં શું છે, શું કહેવા માંગે છે ભગવાન? યસ મહેશ પ્રભુજી. આપણે શરીર નથી, આત્મા છે કહેવા માંગે છે. હરી બોલ, શરીર નથી આત્મા છે. જિજ્ઞા શ્રી માતાજી. યસ. કે અર્જુન શ્રી ભગવાનને સરેન્ડર કરીને કહે છે કે હું બધી મારી ઇન્દ્રિયોથી, બધા કાર્પણ્ય દોષોથી હું કંટાળી ગયો છું. બેસિકલી હું તમને મારી જાત આપું છું, તમે કોઈ એ પ્રમાણે હું કરું. એટલે પૂરી રીતના આત્મસમર્પણ કરે છે, પૂરી રીતના એમના ગુરુજીને એમને કે છે, એમને ગુરુ માને છે. અને શરણાગતિ. કાર્પણ્ય દોષો પતત સ્વભાવ. હરી બોલ, એકદમ પરફેક્ટ જવાબ. હા, અધ્યાય 2 નો તો સરસ. ચાલો હવે આપણે ડાયરેક્ટ જઈએ અધ્યાય 7 ઉપર, જે આપણે ગઈકાલે જોયું. માતાજી પેલા અર્જુનના ન લડવાના કારણનો આન્સર પણ એમાં આવી જાય છે ને. હા હા, પણ એટલે મેં પૂછ્યું હતું કે અધ્યાય 2 ના અંદર મેઇન ટેક અવે જે આપણા જે છે ને એ આ બે છે કે આપણે શરીર નથી આત્મા છે, અને બીજું કમ્પ્લીટ શરણાગતિ. બાકી 5 એ 5 આમ તો આખી ભગવદ ગીતા ભગવાને બીજા અધ્યાયમાં જ કહી દીધી છે ને. તો ભગવાનની વ્યાખ્યાનો પણ એમાં આવશે ને, ભગવાનની વ્યાખ્યા. હા, ભગવાનની વ્યાખ્યા. પરમેશ્વરને પ્રાપ્ત કરવાનો હા, કોણ જે વિકલ્પ છે એ પણ છે. ઓકે. પછી અધ્યાય 7 તરફ આપણે આગળ વધીએ. અધ્યાય 7 માં ભગવાને ગઈકાલે 2 એમની શક્તિની વાત કરી હતી. કઈ કઈ 2 શક્તિ? પરા અને અપરા. હેન્ડ રેઝ કોના થયા છે? પરેશ શાહ પ્રભુજી છે અને મહેશ પ્રભુજી છે. યસ, એમાં પરેશ પ્રભુજી બોલ્યા પરાશક્તિ અને અપરાશક્તિ. હરી ઓકે, આપણે પરાશક્તિ કોને કહીશું? જીવને. જીવ. ઓકે. પ્રભુજી જો આ છે ને હેન્ડ ડાઉન જ નથી કરતા, એટલે બીજા બધાના જવાબ છે. આ વાતો જો કરી. ઓકે, ચાલો હવે મહેશ પ્રભુજી બોલશે. અપરાશક્તિ કોને કહીશું? પરાશક્તિ ભૌતિક પ્રકૃતિ, ભૌતિક. હા, અપરાશક્તિ. બરાબર, હરી બોલ. થેન્ક યુ, ખૂબ ખૂબ ધન્યવાદ. એટલે આપણે મતલબ સમજણ પડે છે આપણને, આગળ જઈએ છે. હરી બોલ. માતાજી પેલી એ છે ને પંચ મહાભૂતો અને મન બુદ્ધિ અને અહંકાર. 5 મહાભૂત, ટોટલ 8 તત્વો છે. પંચ મહાભૂત અને એક સૂક્ષ્મ શરીર, કયું? મન બુદ્ધિ અને અહંકાર, બરાબર. અને આપણા 5 મહાભૂતો એ 8 તત્વોનું બનેલું છે. અપરાશક્તિ છે, જે ભૌતિક શક્તિ છે, આપણે ભૌતિક પ્રકૃતિ. ચાલો, તો આજે અક્ષર બ્રહ્મ યોગ. તો આ અધ્યાય કેમ આવ્યો, તો એનું આપણે કનેક્શન અધ્યાય 7 ના અંદર આપણે જોઈએ કે અધ્યાય 7 માં છે ને અર્જુનજીને 2 પ્રશ્નો ફરીથી થાય છે. એ આપણે જોઈશે છેલ્લે 7.29 અને 7.30 એ બંને શ્લોકના અંદર અર્જુનજીને ફરીથી ક્વેશ્ચન થાય છે. એ ક્વેશ્ચન શું છે આપણે આગળ જોઈશું. એના પહેલા અધ્યાય 8 ને આપણે ટોટલ 6 ભાગમાં વહેંચી દીધા છે. પહેલું છે અર્જુનના પ્રશ્નોના જવાબ 1 થી 8 શ્લોકના અંદર. પછી મૃત્યુ સમયે કૃષ્ણનું સ્મરણ કરવું એ 5 થી 8 માં, અને યોગ મિશ્ર ભક્તિ દ્વારા કૃષ્ણનું સ્મરણ 9 થી 13 માં, શુદ્ધ ભક્ત દ્વારા કૃષ્ણનું સ્મરણ 14 થી 16, અને ભૌતિક વિશ્વ વિરુદ્ધ આધ્યાત્મિક વિશ્વ 17 થી 22, અને કૃષ્ણની પ્રાપ્તિમાં શુદ્ધ ભક્તિની સર્વોપરિતા 23 થી 28. બરાબર. અહીં આગળ આજે આપણે જોઈશું કે ડેથ કેવી રીતે, બરાબર, આઈડિયલ ડેથ કેવું હોવું જોઈએ. આપણા બધાને પણ ઘણા હોય ને, બધાને સૌથી વધારે ડર શેનો લાગે? મૃત્યુનો ડર લાગે, હે ને?
તો આજે આપણે મૃત્યુ વિશે ભણવાના છીએ, હે ને? તો આર્ટ ઓફ ડાઇંગ. જોઈએ. આર્ટ ઓફ ડાઇંગ. તો અર્જુને પૂછા કરી, શું પૂછા કરી કે હે ભગવાન, હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે, આત્મા શું છે, સકામ કર્મ શું છે, આ ભૌતિક જગત શું છે અને દેવો શું છે, કૃપા કરીને આ બધું મને કહો. એના પહેલા હું તમને 7મા અધ્યાયના છેલ્લા 2 શ્લોકમાં લઈ જઈશ. તો 7મા અધ્યાયમાં 29 અને 30મા શ્લોકમાં ભગવાન કે છે એ પ્રમાણે અર્જુનજીને આ બે આટલા જે 5 જે શબ્દો છે એમાં ફરીથી કન્ફ્યુઝન થાય છે. શું થાય છે કે બ્રહ્મ શું છે, અધ્યાત્મ શું છે, આદિદેવ શું છે, આદિ યજ્ઞ શું છે અને પ્રણય કાલે, બરાબર? તો આ બધું શું છે, પ્રયાણ કાળ એટલે મરતી વખતે. તો એ વખતે એમને કન્ફ્યુઝન થાય છે. એકચ્યુઅલમાં એવું છે કે અધ્યાય 8 જે છે એ વચ્ચે આવતો જ નથી. અધ્યાય 7માં ભગવાન એમના વિશે જાણ કરે છે ને કે ભગવાન કોણ છે, બરાબર? પરમેશ્વરનું ઐશ્વર્ય ભગવાન પોતાના વિશે સમજાવી રહ્યા છે. ત્યાં અર્જુનજીને ફરીથી છેલ્લે આ બે પ્રશ્નો ઉભા થાય છે. 2 શ્લોકના અંદર આવું ખબર નથી પડતી એટલે ફરીથી અર્જુનજી ટોટલ 8 પ્રશ્નો પૂછે છે, બરાબર? તો એ 8 પ્રશ્નો એ 8.1 અને 8.2 ના અંદર આપણે જોઈશું કે શું છે. એટલે પછી ભગવાને 8મો અધ્યાય જે છે એ આખો અર્જુનજીના આ સવાલોના જવાબ માટે આપ્યો છે, બરાબર? તો આમ આપણે જોઈએ તો એકચ્યુઅલમાં આ અર્જુનજીના પ્રશ્ન છે, બરાબર? એ આપણે પહેલા જે એના 5 પ્રશ્નો હતા એમાં ભગવાને કયા જે ગીતાનો સાર છે એના અંદર આખું ભગવદ ગીતા કહી દીધું છે. આ બધા જ જવાબ એના અંદર આવી ગયા છે, હે ને? પરંતુ અહીંયા ગાડી અર્જુનજી ફરીથી 7મા અધ્યાયના છેલ્લા 2 જે શ્લોક છે એના અંદર એ શબ્દોના અંદર ફરીથી કન્ફ્યુઝ થાય છે કે એ બધું શું છે. ત્યારે અહીંયા ગાડી 8.1 અને 8.2 માં શું પૂછે છે કે હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે, આત્મા શું છે, સકામ કર્મ શું છે, આ ભૌતિક જગત શું છે, દેવો શું છે, કૃપા કરીને આ બધું મને સમજાવો. ભગવાને આગળ કહી દીધું બ્રહ્મ શું છે, આત્મા ને આ તે બધું, પરંતુ અર્જુનજી ફરીથી પૂછે છે. પછી બીજા શ્લોકમાં શું પૂછે છે કે યજ્ઞના સ્વામી કોણ છે, તેઓ શરીરમાં કેવી રીતે રહે છે, વળી ભક્તિમાં પરોયેલા મનુષ્ય અંતકાળે આપને કેવી રીતે જાણી શકે. ટોટલ 8 પ્રશ્નો છે અને 8 પ્રશ્નોના જવાબ ભગવાન આજે આપણને અધ્યાય 8માં આપે છે. તો પ્રશ્ન છે પહેલું છે બ્રહ્મ, બરાબર? તો એટલે આત્મા. તો ભગવાન શું જવાબ આપશે કે જીવ, અવિનાશી જીવંત અસ્તિત્વ જે બ્રહ્મ છે. પછી અધ્યાત્મ શું છે, તો એ જીવનો સ્વભાવ છે. પછી સકામ કર્મ, તો એ સકામ કર્મ શું છે, તો ભૌતિક શરીર તરફ લઈ જતી ક્રિયાઓ છે, બરાબર? આપણે જે કાંઈ પણ કરીએ છીએ એ બધું જ જે સકામ કર્મ હે ને એ આપણને ભૌતિક વસ્તુઓ તરફ આકર્ષે છે. પછી અધિભૂત, ભૌતિક જગત, ભૌતિક પ્રકૃતિ છે. આદિદેવ, સર્વોચ્ચ દેવ કોણ છે, તો વિરાટ રૂપમાં જેમાં તમામ દેવોનો સમાવેશ થાય છે તે આદિદેવ. જે આપણે આવતીકાલે પણ ફરીથી, આજે ભગવાન ખાલી થિયરી કહેશે, આવતીકાલે આપણે ભગવાનને પ્રેક્ટિકલ જોઈશું, હે ને? કે વિરાટ સ્વરૂપના દર્શન આપણે આવતીકાલે 9મા અધ્યાયમાં જોઈશું. અધિયજ્ઞ, કે યજ્ઞના સ્વામી કોણ છે, તો એ પરમાત્મા છે. અધિયજ્ઞ ક્યાં રહે છે, તો એ બધાના હૃદયમાં રહે છે. અને મૃત્યુ સમયે કૃષ્ણનું સ્મરણ કેવી રીતે કરવું, તો ભગવાન જવાબ આપશે જીવનભર સ્મરણનો અભ્યાસ કરવાનો છે, પ્રેક્ટિસ કરવાની છે ભક્તિ, બરાબર? તો 8.3 ના અંદર ભગવાન એના જવાબ આપતા કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું અવિનાશી તથા દિવ્ય જીવને બ્રહ્મ કહે છે અને તેના સનાતન સ્વભાવને અધ્યાત્મ અથવા તો આત્મા કહે છે. જીવોના ભૌતિક શરીરોનો વિકાસ થવાની પ્રક્રિયા સાથે સંકળાયેલા કાર્યોને કર્મ અથવા સકામ કર્મ કહે છે. શું કે છે કે જીવ, બરાબર? બ્રહ્મ શું છે, એ જીવ છે. આપણા બધાના અંદર આપણે પહેલું જોયું ને કે બીજા અધ્યાયમાં આપણે શરીર નથી, આત્મા છે, બરાબર? તો એ જીવ છે. ભગવાનની જે એમની પરાશક્તિ છે, જીવ જે બનેલું છે, બરાબર? અને એ જીવનો સ્વભાવ શું છે, અધ્યાત્મ, બરાબર? આત્મા. તો જીવનો સ્વભાવ આપણે એનો સનાતન સ્વભાવ જે જીવનો છે એ ભગવાનનો દાસ છે, બરાબર? તો એ સ્વભાવ છે. પછી ભૌતિક શરીરનો વિકાસ થવાની પ્રક્રિયા. હવે આપણે જોઈએ કે જીવ જે છે એ ભૌતિક શરીરના અંદર આવે છે તો જ આપણે એ વ્યક્તિને એક માણસ તરીકે અથવા તો એક વ્યક્તિ તરીકે જોઈએ છે. જો એ ભૌતિક શરીર, આપણે ગઈકાલે પણ જોઈ ગયા ને કે ભૌતિક શરીરના અંદર જો એ જીવ ના જાય તો એ આપણે ખાલી એને એક લાશ તરીકે અથવા તો એક સબ તરીકે જોઈએ છીએ, બરાબર? એનો વિકાસ કઈ થતો નથી. મરી ગયેલા વ્યક્તિનો કોઈ વિકાસ થાય છે, જે હોય એ પણ ઉલટાકનું જતું રહે છે, હે ને? અંદરથી નાકમાંથી જેટલા પણ ઓપનિંગ છે બધામાંથી પાણી નીકળવા માંડે છે, હે ને? અંદર જીવાત પડી જાય છે, એનો વિકાસ થતો નથી. પણ જ્યારે આ જીવ એ ભૌતિક પ્રકૃતિના અંદર આવે છે, ભૌતિક શરીરના અંદર જ્યારે આવે છે ત્યારે શું થાય છે કે ભૌતિક શરીરનો વિકાસ થવાની પ્રક્રિયા સાથે સંકળાયેલા કાર્યોને
કર્મ અથવા સકામ કર્મ કહે છે. તો એની સાથે એ કાર્યો કરે છે શેના વિકાસના. હવે આ વિકાસના કાર્યો શરીરના થાય છે, બરાબર. તો હવે શરીર એના જેટલા પણ કર્મ કરે છે હે ને, હવે અત્યારે આપણે જે કાંઈ પણ કામ કરીએ છીએ એ બધા કોના દ્વારા કરીએ છીએ? શરીર દ્વારા કરીએ છીએ. જીવ પોતે કઈ કરી શકતો નથી, બરાબર. એ ભૌતિક શરીરના ધારણ કરે છે, એના પછી જે કર્મ કરી શકે છે. તો હવે શું છે કે આ કાર્યને કર્મ કહે છે અને સકામ કર્મ કહે છે. આગળ જોઈએ આપણે તો હે દેહધારીઓમાં શ્રેષ્ઠ નિરંતર પરિવર્તનશીલ આ ભૌતિક પ્રકૃતિ અધિભૂત કહેવાય છે, એટલે કે ભૌતિક પ્રાગટ્ય છે. સૂર્ય તથા ચંદ્ર જેવા દેવોનો જેમાં સમાવેશ થાય છે તે ભગવાનનું વિરાટ રૂપ આદિદેવ કહેવાય છે. અને પ્રત્યેક દેહધારીના હૃદયમાં પરમાત્મા તરીકે વાસ કરે છે, બરાબર. આ સ્લાઇડ આખી જોવાય છે તમને? હરે કૃષ્ણ. યસ માતાજી. ના દેખાય છે. માતાજી, ના માતાજી. ઓકે, નીચેથી થોડો પાર્ટ કટ થાય છે. હરે કૃષ્ણ. ઓકે. તો પ્રત્યેક દેહધારીના હૃદયમાં પરમાત્મા રૂપે સ્થિત હું પરમેશ્વર અધિયજ્ઞ એટલે કે યજ્ઞનો સ્વામી કહેવાઉં છું. 8 પ્રશ્નોના ભગવાન જવાબ આપે છે, બરાબર. તો પહેલું બ્રહ્મ એટલે આત્મા, હે ને. પછી એનો સ્વભાવ એટલે અધ્યાત્મ, આત્માનો સ્વભાવ, બરાબર. એવી રીતે અહીંયા ગાડી તો અધિયજ્ઞ કોણ છે? તો એ ભગવાન પરમેશ્વર છે. અને ક્યાં વાસ કરે છે? તો જીવના હૃદયમાં. મૃત્યુ સમયે આપણે શું કરવું? ચાલો તમારે જવાબ આપવાનો છે કે કોઈ આપણને એવું કે ભાઈ 2 દિવસમાં તમારું મૃત્યુ થવાનું છે, બરાબર. તો તમે લોકો શું કરો? આપણે શું કરીએ? ભગવાનનું શ્રવણ. ભગવાનનું સ્મરણ ભગવાનના કરવું નામનું કરવાનું છે. શ્રવણ. મળતી વખતે ભગવાનનું યાદ રાખવું. ભગવાનને યાદ રાખવાનું. ઓકે, પછી બીજા કોઈ? એમ સ્મરણ કરવું. ચલો એ તો અત્યારે આપણે ભગવદ ગીતાના ક્લાસ અટેન્ડ કરીએ છીએ. આપણને ભગવાને આપણા ઉપર એટલી કૃપા કરી છે ને આપણને નોલેજ મળ્યું છે. જે લોકો પાસે આ જ્ઞાન નથી એ લોકો શું કરશે? યસ, એ જિજ્ઞાસા. લોકો મિલકત હરખી કરવાનો વિચાર મિલકત હરખી કરવાનો વિચાર કરશે. આ જ્યાં મિલકત હશે એ બધી મિલકત એ ના લોકો- જ્યાં માતાજી એ લોકો યસ, માતાજી જિજ્ઞાસા. એ લોકો છે ને અત્યારે બધા માયામાં જે પડેલા છે, જે ભગવત ભક્તિ નથી કરતા, જે ટ્રુથ નથી જાણતા, એ લોકો શું કરશે? પોતાના છોકરાઓ માટે સંપત્તિ ભેગી કરશે. જેમ પ્રભુજીએ કહ્યું તેમ વિલ બનાવવા માંડશે, કાગરિયા કરવા માંડશે, કે પછી ચલ ભાઈ મેં આટલું ખાધું નથી, મને આ શોખ છે, આ ખાવા માંડું, આ પીવા માંડું, આ લેવા માંડું, આને જઈને મળી આવું, એ બધા ચારા કરવા માંડશે. આઈ બી વેરી ઓનેસ્ટ, સોરી આ બહુ બ્લન્ટલી બોલી હું, પણ બધા આવું જ કરશે. હરી બોલ. થેન્ક યુ માતાજી. આ વાત સાચી છે. કારણ કે આપણે જોઈશું આગળ, હે ને. કેમ કે છેલ્લે ભગવાન યાદ આવવા એ એમને એમ યાદ ના આવે. આપણે જયારે એક્ઝામ આપવા જઈએ છીએ, બરાબર, તો એક્ઝામ આપણે જયારે ભણીએ છીએ તો આખું વર્ષ આપણે ભણવું પડે, રોજ એના માટે સ્કૂલ જવું પડે, રોજ એને યાદ રાખવું પડે, તો જઈને આપણને એક્ઝામમાં એ વસ્તુ યાદ આવે છે. જો એમને એમ આપણે ભણ્યા વગર અથવા તો આજે એડમિશન લીધું ને પછી ડાયરેક્ટ એક્ઝામમાં જઈશું તો એ આપણને આવડશે નહીં આવડે. એવી જ રીતે ભગવાનનું પણ અહીંયા ભક્તિનું એવું જ છે. તો આપણે પ્રેક્ટિસ કરવી પડશે. પ્રેક્ટિસ કરીશું તો આપણને છેલ્લે એક્ઝામ ક્યારે લેવાશે? આપણે મૃત્યુ સમયે. તો જ આપણને એ વખતે ભગવાન યાદ આવશે. તો જે મનુષ્ય મૃત્યુ સમયે કેવળ મારું સ્મરણ કરતો શરીર ત્યજે છે તે તરત જ મારી પ્રકૃતિને પામે છે, આમાં લેશ માત્ર સંદેહ નહીં. છેલ્લે મૃત્યુ સમયે ભગવાન યાદ આવવા એ ખૂબ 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 રેર વસ્તુ છે. એ ક્યારે શક્ય બને? જ્યારે આપણે એમની લાઈફ ટાઈમ પ્રેક્ટિસ કરી હોય. પણ લાઈફ ટાઈમ પ્રેક્ટિસ ની તો ક્યાં વાત કરીએ માતાજી. રોજ સવારે મંગલામાં ઉઠવામાં હા 1 દિવસ ઉઠાય તો પછી પાછું સુઈ જવાય છે. જેવો રવિવાર આવે, શનિ રવિ સેટરડે નાઇટ જેવી આવે ત્યાં બીજા દિવસે તો સન્ડે છે ને, પછી કોણ ભગવાન? હા ને. પછી એવું થાય કે કઈ વાંધો નહીં, 1 દિવસ તો ચાલશે. માળા કરવાની છે ને, ના આજે 1 દિવસ ચાલશે, પછીથી અમે કવર કરી લઈશું. અને ભક્તિ કરવાની છે, ભોગ લગાવવાનો છે. અહીંયાથી તો કીધું છે કે અમને આપણે જયારે પણ ક્લાસીસમાં કેમ તમારે ભોગ લગાવ્યા વગર કઈ પણ પ્રસાદમ લેવાનો નથી. પણ આપણે ક્યાંક ગયા હોય ને આપણું મન ભાવતું એવું હોય, એટલી બધી ભૂખ લાગી હોય, તો આપણે શું કરીએ છીએ? જેવું આવે છે ને એવું તો મહાપ્રસાદે ગોવિંદા તો ગયું એક બાજુ, પણ ડાયરેક્ટ મહાપ્રસાદ ક્યાં જાય છે? આપણા શરીર મુખમાં જતો રહે છે. એ વખતે આપણને ભગવાન યાદ નથી આવતા. તો એ વખતે જયારે આપણને ભગવાન યાદ નથી આવતા તો મૃત્યુ સમયે કેટલી પીડા થાય છે, કેટલા બધા વિચ્છુઓ દંશ મારે છે, બરાબર ને? 10,000 જેટલા. તો એ વખતે આપણને ભગવાન કેવી રીતે યાદ આવશે? પ્રેક્ટિસ કરી હોઈશું ત્યારે,
અને રોજ જમતી વખતે જેટલી વાર જમીએ છીએ એટલી વાર મહાપ્રસાદે ગોવિંદે કર્યું હશે ને તો ગમે ત્યારે આપણી સામે ભલે ને ગમે તેટલી ભૂખ લાગી હશે હાથ જોડાઈ જ જશે ઓટોમેટિક, આપણને યાદ કરવાની જરૂર જ નહીં. બરાબર. તો મૃત્યુ સમયે કેવળ મારું સ્મરણ કરતો રહીને જે શરીર તો છે તે તરત જ મારી પ્રકૃતિને પામે છે. અહીંયા ગાડી પિક્ચરમાં આપણને કોણ દેખાય છે? પિતામહ ભીષ્મ પિતામહ ભીષ્મ પિતામહ. પિતામહ. બરાબર. પિતામહ. તો એ ભીષ્મ પિતામહ જોઈએ છે આઈડિયલ ડેથ એમનું, હે ને? તો એ ત્યાં આગળ બાણની શૈયા ઉપર હોય છે અને એ વખતે ભગવાન એમની પાસે આવે છે, હે ને? વીર્ય રસમાં એ ભગવાનને પ્રેમ કરતા હોય છે. આપણને એવું થાય કે ભીષ્મ પિતામહ તો કેવા હતા, જે કૌરવોના બાજુમાં હતા, હે ને? પાંડવોની સાથે નતા. પણ આપણે જયારે ભાગવતમ જોઈએ ત્યારે ખબર પડે કે ભીષ્મ પિતામહ કોણ હતા, કેટલા મહાન હતા, ભગવાનના મહાન ભક્ત હતા. એટલા માટે ભગવાન મૃત્યુ સમયે સામે ચાલીને એમની પાસે આવે છે. અને જ્યારે એ વખતે ભીષ્મ પિતામહ જે જ્ઞાન આપે છે, અને પાંડવો એ વખતે કેવા દુઃખી થઈ જાય છે કે અમારા લીધે આ ડિપ્રેશનમાં થઈ જાય છે કે આ યુદ્ધ કરીએ છીએ તો અમારા લીધે કેટલા બધા લોકોનું મૃત્યુ થાય છે ને આ તે બધું. બરાબર. ત્યારે યુધિષ્ઠિર મહારાજ એવું થાય છે કે મારા લીધે આ બધું થાય છે. ત્યારે ભગવાન પણ એમને સમજાય છે પણ એ માનતા નથી. પછી એમને ભીષ્મ પિતામહ પાસે લઈ જાય છે અને ભીષ્મ પિતામહ એમને જ્ઞાન આપે છે એ વખતે ભગવાન વિશે, હે ને? તો એ બધું શું છે, ભગવાનની પોતાની બધી શું છે, પ્લાનિંગ છે. બરાબર. તેમના ભક્તને ગ્લોરીફાય કરવું છે એટલા માટે ત્યાં આગળ જાય છે અને ભીષ્મ પિતામહ પાસે બોલાવે છે. તો ભગવાનને શું કે છે, ભીષ્મ પિતામહ બોલાતું નથી મોઢામાંથી, હે ને? ખાલી એમ જ વાણીથી ખાલી એમનું મોઢું એકલું જ ચાલે છે, બીજું કઈ જ નથી, હે ને? ત્યારે શું કરે છે, ભગવાનની સાથે એવું કે છે કે મારા પ્રાણ જયારે છૂટે ને તમે ગોવિંદ, હે પ્રભુ, તમે મારી સામે બેસજો, તમે મારી સાથે રહેજો. બરાબર. કે તમારું મુખ ના હું દર્શન કરતા કરતા મારું શરીર જે છે એને હું ત્યાગી દઉં. એને તો આ છે કેવું આઈડિયલ ડેથ છે, એને કેવું સુંદર હોય જયારે ભગવાન આપણી સામે હોય. કેટલા બધા ભક્તો, ઘણા બધા એવા થઈ ગયા છે કે જે મૃત્યુ સમયે કેવલ ને કેવલ ભગવાન એમની સામે હતા. બરાબર. ઇસ્કોનના જેટલા પણ આપણે સંન્યાસીઓ જોઈએ છે, ડિવોટી જોઈએ છે, અને અત્યારે જ આપણે ગોપાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજ નું અત્યારે પહેલું થયું ત્યારે એ વખતે જેમની સાથે કોણ હતા? લોકનાથ સ્વામી મહારાજ હતા. શું કહે છે? હરે કૃષ્ણ મહામંત્રનું કન્ટિન્યુ ચેન્ટિંગ ચાલતું હોય છે અને જ્યારે છેલ્લી વખતે હરે કૃષ્ણ એવું બોલ્યા ત્યારે એમના પ્રાણ જાય છે. અને કેટલું સુંદર. એ વખતે શું છે, ખાલી ભગવાન જ યાદ આવે. તો એ કઈ રેર છે, હે ને? એ ક્યારે થશે? પ્રેક્ટિસ કરીશું ત્યારે થશે. એવું કહેવાય કે ગોપાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજ આટલી બધી પ્રોબ્લેમ્સ હતી ને તેમ છતાં એમને ક્યારેય એક દિવસ એવો નથી ગયો કે જ્યારે એમના વિગ્રહની સેવા એમને છોડી હોય. ગમે તેવી પરિસ્થિતિમાં એમને મંગલા આરતી નથી છોડી. આપણે એક વિડીયો પણ જોયો હતો ને, રાત્રે ઊંઘમાં પણ એ મંગલા આરતી કરતા હતા, અને સુતા સુતા ઊંઘમાં, એમને ખબર જ નથી. તો આવી આત્મા, આવા જીવ, બરાબર, આવી ભક્તિ આપણને જો આટલું ડેડિકેશન જોઈએ તો ને તો આપણને ભગવાન છેલ્લે યાદ આવશે. નહીં તો શું થશે? અત્યારે બેઠા છીએ ને આપણે આ ભૌતિક જગતમાં, ફરીથી આવશે. તો શું છે કે જે ભગવાનને છેલ્લા સુધી લાસ્ટ સમયે જ્યારે એમનું સ્મરણ કરે છે ત્યારે એ ભગવાનને પ્રાપ્ત કરે છે, એમાં લેશ માત્ર સંદેહ નથી, એવું ભગવાન કહે છે. તો યુધિષ્ઠિર મહારાજ, બરાબર, તો યક્ષ જે જ્યારે પેલું શું કહેવાય, યક્ષ જે છે, બરાબર, એને એવું કીધું કે તમે મને 100 પ્રશ્નોના જવાબ આપો પછી તમારા ભાઈઓને હું શું કહે ફરીથી જીવિત કરીને તમે લઈ જઈ શકો છો એમ. એના પહેલા, બરાબર, એને મૂર્છિત કરી નાખે છે. ત્યાં આગળ પાણી લેવા જાય છે ત્યારે યક્ષ કહે છે કે મને 100 પ્રશ્નોના જવાબ આપો. ત્યારે એ લોકો આપી નથી શકતા અને પછી યુધિષ્ઠિર મહારાજને પૂછે છે. એમાંથી એક પ્રશ્ન એવો પણ હતો કે આ જીવનનું જે છે એનું સૌથી મોટું આશ્ચર્ય શું છે? બરાબર. ત્યારે યુધિષ્ઠિર મહારાજ કહે છે કે આ જીવનનું સૌથી મોટું આશ્ચર્ય છે કે બધાને ખબર છે કે મૃત્યુ નક્કી છે, તેમ છતાં લોકોને વિશ્વાસ નથી. અને બધા લોકોને એવું આશ્ચર્ય થાય છે કે મૃત્યુ ખરેખર છે. આશ્ચર્ય થાય. આપણે માનવા જ તૈયાર નથી કે મૃત્યુ છે. આપણું મૃત્યુ થવાનું છે. અત્યારે કદાચ બોલતા બોલતા 2 મિનિટ પછી મારું મૃત્યુ થઈ જાય, મને ખબર જ નથી, કોઈનું પણ, હે ને? તો એવું છે કે બધા લોકોને એનું આશ્ચર્ય છે કે મૃત્યુ, અને આપણે પણ જોઈએ ને ઘણા બધા લોકોના મરણ થઈ ગયા હોય. એમ શાંતિ, ગઈકાલે તો મારા ત્યાં આવ્યો હતો, અરે હમણાં 2 કલાક પહેલા તો મારી સાથે એમની વાત થઈ હતી ફોન પર, અને અત્યારે આવું અચાનક શું થઈ ગયું એમને? આટલો સારો ચાલતો ચાલતો માણસ, આટલું આવી રીતે કેવી વાતો આપણે એવી કરીએ છીએ કે જાણે અમર જ હતા, અમરત્વનું વરદાન લઈને આવ્યા હતા. આપણે એવી રીતે વાતો કરીએ છીએ. શું એ આશ્ચર્ય નથી? બરાબર. તો આશ્ચર્ય છે કે મૃત્યુ નક્કી છે તેમ છતાં આપણે એને સ્વીકારવા તૈયાર નથી. તો કૃષ્ણ સિવાય બીજું કંઈ યાદ કરવાથી શું પરિણામ આવશે? તમારે ચેટ બોક્સમાં જવાબ આપવાના છે કે મરતી વખતે આપણે ખાલી મારા દીકરા, મારી પ્રોપર્ટી,
મારો વાલો વ્યક્તિ, મારી વાલી વ્યક્તિ કે મારું વ્યાલું પ્રાણી, આ જેટલું કંઈ પણ આપણે યાદ કરીશું તો એનું શું પરિણામ આવશે તમારે ચેટ બોક્સમાં લખવાનું છે. જોઈએ આપણે. તો હે કુંતી પુત્ર, શરીરનો ત્યાગ કરતી વખતે મનુષ્ય જે જે ભાવનું સ્મરણ કરે છે એવા જ ભાવને તે નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે. ભરત મહારાજને આપણે વાર્તા જોઈ હતી ને, છેલ્લે એમને કોણ યાદ આવે છે? હરણ. હરણ. બરાબર, હરણ યાદ આવે છે. અને નેક્સ્ટ બર્થ શેમાં થાય છે એમનો? પશુ યોનિમાં. હરણ. બરાબર, તો નેક્સ્ટ બર્થ શું બને છે? હરણની. હરણ જ બને છે. કેમ? કારણ કે છેલ્લે એમને હરણ જ યાદ આવે. તો અત્યારે મરતી વખતે આપણે જેનું સ્મરણ કરીશું તો ભગવાન તો આપણે એટલા પ્રેમાળ પિતા છે ને કે ઇવન અત્યારના ભૌતિક જગતના માતા પિતા આપણને એકવાર એવું કહી દે કે ના તું આપણે એમનાથી જો ઝઘડો કર્યો હોય ને દૂર જતા રહીએ હોય ને તો આપણે કંઈક માંગવા જઈએ તો આપણને 2-4 વાર એ વિચારે કે આને આપું કે ના આપો, અથવા તો ના પણ આપે. પરંતુ ભગવાન એવા છે, આપણા એટલા પ્રેમાળ પિતા છે, આપણાને એટલો બધો પ્રેમ કરે છે ને કે આપણે આટલું બધું કરીને આપણે આવ્યા છે, એમની ઈર્ષા કરીને આવ્યા છે, એટલા માટે જ આપણે ભૌતિક જગતમાં રખડીએ છીએ ને. તેમ છતાં મરતી વખતે આપણે જે કાંઈ પણ યાદ કરીએ છીએ, જે માંગીએ છીએ ને ભગવાન આપણને આપી દે છે. કઈ વાંધો નહીં, લે તને આ જોઈએ છે, તારી ઈચ્છા આમાં છે, જા તને નેક્સ્ટ બર્થમાં તને એ જ મળશે. કેટલા પ્રેમાળ પિતા છે આપણે, હે ને? આપણને કેટલું બધું આપણો ખ્યાલ રાખે છે, પણ આપણે એ રાખતા નથી. તો ભગવાનને જેવું આપણે સ્મરણ કરીશું છેલ્લી વખતે એવો જ આપણો નેક્સ્ટ બર્થ થશે. ઘણા લોકોને એવું હોય કે આ મારી પ્રોપર્ટી છે, મારી છે, આ મારું છે, આ મારું છે, આ મારું છે, તો નેક્સ્ટ બર્થ શેમાં મળે? કૂતરામાં મળે, હે ને? કૂતરા કેવા હોય શેરીમાં કે ના આ શેરી મારી છે, આટલો એરિયા મારો છે, બીજા કોઈનો નહીં. કોઈ આવી જાય ને ભૂલથી, બીજી ગાડીઓ કે બીજા વ્યક્તિઓ આવે ને અથવા બીજા કૂતરા બીજી શેરીમાંથી પણ આવે ને તો પણ એવી રીતે આમ જાણે શું કહેવાય જંગ લડવા જતા હોય ને એટલો બધો અવાજ કરીને એક સાથે ટોળું લઈને જાય અને પછી ભગાડીને પાછા આવે, હે ને? તો એ શું છે? છેલ્લી વખતે એની ગયા જન્મમાં એવી ઈચ્છાઓ રહી હશે કે આ બધું મારું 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 મારું, એટલે પછી આ બધું તારે. બરાબર, ભરત મહારાજની વાર્તા આપણે આગળ જોઈ ગયા. તો અત્યારે આજે અજામિલની વાર્તા કરીશું આપણે. તો અજામિલ શું છે? તો એક અજામિલ બ્રાહ્મણ કુટુંબમાં જન્મેલો વ્યક્તિ હતો. બરાબર, શાસ્ત્રોનું ને એવું અધ્યયન કરતો તો એકવાર ફૂલ લેવા માટે જંગલમાં જાય છે અને ત્યાં આગળ એક સ્ત્રી હતી અને એક શુદ્ર પુરુષ હતો. બરાબર, વેશ્યા સ્ત્રી ગણિકા જેવી હતી અને શુદ્ર પુરુષ હતો. બંને ત્યાં આગળ શું કરતા? ક્રીડા કરતા હતા અને અજામિલ ત્યાં આગળ જોઈ ગયો. બરાબર, તો એ જોઈ ગયો ત્યારે પહેલા તો આમ ફરી અને એને લાગ્યું કે ના ના ભાઈ આપણા કામનું નથી, આ આપણે અહીંયાથી નીકળવા દે. પરંતુ થયું શું કે ગયા જન્મોના અંદર જે કાંઈ પણ કર્મ કર્યા હશે એના એ માયા દેવી એના અંદર આવ્યા, એ વિચારો આવ્યા. બરાબર, કારણ કે સૂક્ષ્મ શરીર આપણે જ્યારે મૃત્યુ થાય છે ત્યારે સૂક્ષ્મ શરીર છે એ આપણી આત્માની સાથે જાય છે, મન બુદ્ધિ ને અહંકાર. બરાબર, તો આપણી બુદ્ધિ આપણું મન એ આપણું ગયા જન્મના અંદર જેવું હશે એના અંદર જે કાંઈ પણ કર્મો કર્યા હશે અત્યારે પણ આપણને યાદ આવશે ને એને પ્રત્યે આપણને પ્રેરિત કરશે. તો એને એવું વિચાર્યું કઈ વાંધો નહીં, જોવા દે ને, આપણે ક્યાં આ બધી વસ્તુ કરવાનું છે. બરાબર, અધ્યાય 2 ના અંદર આપણે વિચારો કઈ રીતે આપણું પતન થાય છે એ અત્યારે બધા સ્ટેપ આપણે અહીંયા જોઈ લઈશું. બરાબર, તો પહેલા શું કર્યું? જોયું એને. બરાબર, ઇન્દ્રિયથી જોયું. એના પછી એનું ચિંતન કરવા લાગ્યો ઘરે જઈને, હે ને? કે એના અંદર એને આશક્તિ આવી ગઈ, ચિંતન કે આટલી સુંદર સ્ત્રી આવા શુદ્ર પુરુષને મળી શકે તો પછી મને કેમ ના મળે? બરાબર, પછી એ ઘરે જાય છે, ચિંતન કરવા લાગ્યો અને મન બનાવી દીધું, એને નક્કી કરી લીધું કે મારે તો એ સ્ત્રીને લાવવી જ છે. બરાબર, તો એ ગમે તેમ કરી અને પછી એ સ્ત્રી પાસે જાય છે અને કહે છે કે તું મારા ઘરે આવી જા. પેલી સ્ત્રી કહે છે કે તું આટલો સારો વ્યક્તિ, બરાબર, અને તું મારી પાછળ આવી રીતે કે મને તો નશો કરવા જોઈએ ને મને સોના મહોર જોઈએ ને આ બધું. અજામિલ કહે છે કે કઈ વાંધો નહીં, એ બધી જ તારી ખ્વાહિશો છે હું પૂરી કરીશ, બસ તું ખાલી મારી સાથે આવી. એ જાય છે એની સાથે. પછી એની સાથે જયારે ઘરે જાય છે ત્યારે એની પત્ની પણ એને છોડી દે છે, એના માતા પિતાને એને મારીને એવી રીતે કાઢી મૂકે છે. તો જેટલી પણ નામના હોય છે સમાજના અંદર એક શ્રેષ્ઠ બ્રાહ્મણ કુટુંબ તરીકે બધું જ જતું રહે છે આ એક ગણિકાના કારણે. અને પછી 80 વર્ષ સુધી ભોગો ભોગવે છે. એના ટોટલ 10 પુત્રો થાય છે આ સ્ત્રીથી. અને છેલ્લા જયારે એના પુત્રો થાય છે ત્યારે એકવાર, કારણ કે હતા તો બ્રાહ્મણને આગળ એને સારા કર્મ કર્યા હશે, બરાબર, તો પછી એના શું કહેવાય સારા કર્મોના કારણે એના ત્યાં આવ્યા હશે બ્રાહ્મણો કોઈ જમવા માટે. બરાબર, તો એ બ્રાહ્મણો આવ્યા ત્યારે એને કીધું કે તારા 10મા પુત્ર જે કઈ પણ પુત્ર છે ને એનું નામ તું નારાયણ રાખ. બરાબર, તો અજામિલ છે એ 80 વર્ષ ભોગ ભોગવ્યા છે, ગરડા થઈ ગયા છે, મરણ પથારીએ પડ્યા છે અને છેલ્લે પછી એને યાદ આવે છે નારાયણ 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 એટલે ભગવાન નહીં,
એનો પુત્ર નારાયણ, કારણ કે એને સૌથી વહાલો હતો. બરાબર, તો એને નારાયણ નારાયણ કરીને બૂમો પાડે છે. ત્યાં તો પછી પેલા જે શું કહેવાય યમદૂતો હતા ને, એ તો પહેલેથી, કારણ કે મરણ પથારી એ આયા હતા એટલે યમદૂતોને જોઈને ગભરાઈ જાય છે, એટલે એના પુત્રને બૂમો પાડે છે. અને ત્યાં આગળ જ વિષ્ણુદૂતો આવી જાય છે. તો હવે યમદૂતો વિષ્ણુદૂતોને એવું કે છે કે ભાઈ તમે કોણ છે કે અહીંયા ગાડી, આ તો અમે આ પાર્સલ તો અમારું છે, અમે લેવા આયા છે એમ, અને તમારી તો અમને કોઈ જાણ નથી. તારે નારાયણ જે આપણા વિષ્ણુદૂતો છે એવું કે છે કે તમે અહીંયા ગાડીથી જ્યાં આ નારાયણ શબ્દ બોલ્યો છે અને જ્યાં નારાયણ બોલે છે ત્યાં આગળ તમારે આવવાનું નહીં, તમારે આસપાસ ભટકવાનું પણ નહીં. બરાબર, તો એ રીતે આ વિષ્ણુદૂતો અને આ જે યમદૂતો છે બંનેની વાર્તાલાપ થાય છે. અને આ બધી જ વસ્તુ અજામિલ સાંભળે છે. અને અજામિલ જયારે સાંભળે છે ત્યારે યમદૂતો ત્યાં આવ્યા તો હોય છે, પરંતુ અજામિલ આટલા બધા ટાઈમથી કેવો હતો, અશુદ્ધ હતો, એટલા માટે એમને લઈ નથી જતા. એટલે પછી અજામિલને એવું ફીલ થાય છે, એવું રિયલાઇઝ થાય છે કે હવે મારે ભગવાનનું નામ લેવું જોઈએ. તો એ શુદ્ધ થવા માટે આ ગંગા નદીના કિનારે જતો રહે છે અને ભગવાનના કામમાં પરોવાઈ જાય છે. અને એના પછી યમદૂતો આવે છે એને લેવા માટે. બરાબર, તો અહીંયા ગાડી આપણે શું શીખીએ છીએ કે આપણે ભગવાન, પહેલાના લોકો જમાનામાં હતા ને, તો એ લોકો શું નામ રાખતા હતા એમના છોકરા છોકરીનું, ભગવાનના નામ પર, હે ને, પરસોત્તમ, કૃષ્ણદાસ, એવી રીતે નામ રાખતા હતા એ લોકોના. તો એ વખતે એ કેટલા મતલબ હોશિયાર હતા, એમને ખબર હતી કે ભાઈ અમારા કઈ થવાનું નથી, પણ છેલ્લે જો આપણે આશક્તિ શેમાં હશે, બાળકોમાં જ હશે, છોકરાઓમાં જ હશે, તો કઈ વાંધો નહીં, એના લીધે ભગવાનનું નામ તો લેવાશે ને, હે ને. તો અહીંયા ગાડી એવી રીતે ભગવાનને નામ લે છે છેલ્લે, અને વિષ્ણુદૂતો પછી એને લઈ જાય છે. તો આપણને એવું થાય કે હે અર્જુન, તારે સદા કૃષ્ણ રૂપમાં રહેલા મારું ચિંતન કરતા રહેવું અને તે સાથે જ યુદ્ધ કરવાનું તારું નિર્ધારિત કર્તવ્ય પણ કરવું જોઈએ. તારા કાર્યોનું મને સમર્પણ કરીને અને તારા મન તથા બુદ્ધિને મારામાં સ્થિર કરીને તું નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ. આપણને થાય કે આપણે કેવી રીતે ભગવાનનું ચિંતન કરતા રહીએ. 7મા અધ્યાયમાં કીધું ને ભગવાને કે મારું ચિંતન કર. ભગવાન કોણ છે એ પણ આપણને કહી દીધું, હે ને. તો હવે એને કીધું કે ચિંતન કરવાનું, પણ આપણે તો સવારથી સાંજ સુધી આપણી તો ડ્યુટી ફિક્સ, હે ને, આપણું તો ટાઈમ જ નથી. ખાવા પીવાનો બધાનો આપણને માંડ ટાઈમ મળે છે. કૂતરાની માફક આપણે ખાઈએ છીએ, શાંતિથી ખાતા નથી, અને તો આપણે ભગવાનનું તો નામ ક્યાંથી લઈશું. શું કીધું કે યુદ્ધ કરવાનું નિર્ધારિત કર્તવ્ય પણ કરવાનું છે. આ ડેઈલી રૂટીન તો આપણે કરવાનું જ છે. એની સાથે સાથે આપણે જે કાંઈ પણ કરીએ છીએ આ રૂટીનના અંદર આપણે ભગવાનને સેન્ટરમાં લઈ આવીએ છીએ. બરાબર, અહીંયા ગાડી કોણ છે, ફોર્ડ કંપનીના માલિક, બરાબર, અમરીશ મહારાજ. તો એ પણ શું કરે છે, અહીંયા ગાડી શ્રેષ્ઠ ઉદાહરણ છે, હે ને, કે ગૃહસ્થ જીવનના અંદર આ બધું સંભાળે છે, એમની કંપની સંભાળે છે, ઘર સંભાળે છે, અને પરિવાર આખું એમનું કેવું છે, ભક્ત છે. એમના બાળકો, એમના પત્ની બધા કેવા છે, એકદમ ડિસિપ્લિન ભક્ત છે. બરાબર, તો કેવી રીતે કે એમને જે કાંઈ પણ કરે છે બધું શું કરે છે, ભગવાનને સમર્પણ કરે છે. જે કાંઈ કર્મ કરે છે કોના માટે કરે છે, ભગવાન માટે કરે છે. તો યુદ્ધ કરવાનું, આપણું જીવન જે જીવવાનું આપણે છે એ ચાલુ જ રાખવાનું છે, કર્મ કરવાનું જ છે, પરંતુ એની સાથે બધું જ ફળ કોને અર્પણ કરવાનું છે, આપણે ભગવાનને અર્પણ કરવાનું છે. બરાબર, તો એ રીતે આપણે મન તથા બુદ્ધિને કોનામાં સ્થિર કરી શકીશું, ભગવાનમાં સ્થિર કરીશું. એઝ ફોર એક્ઝામ્પલ આપણે પ્રસાદમ બનાવીએ છીએ, બરાબર, પ્રસાદમ બનાવીએ છીએ તો આપણે સવારમાં લેટ થતું હોય તો માતાજીઓ કોના માટે, એમના પતિ માટે કે બાળકો માટે જમવાનું બનાવતા હોય તો શું હોય મનમાં, આજે તો શું કે આજે લેટ થઈ ગયું છે, અડધો કલાક લેટ ઉઠાયું છે, આ કામ રહી ગયું છે, તે કામ રહી ગયું છે, ફટાફટ જમવાનું બનાવી દઈએ. પણ જો એ જ માતાજી એવું વિચારે કે ના, મારા કૃષ્ણને, મારા કાનુડાને ભૂખ લાગી હશે, આજે મારે લેટ થઈ ગયું છે, ગઈકાલે તમે પ્રસાદમ આપી દીધું તો આજે તો હજી એમને બાકી છે, બરાબર, તો એ કોના માટે આપણે કરીશું, કૃષ્ણ માટે કરીશું. કૃષ્ણ તો એવું તો છે ને કે આપણે જે કાંઈ પણ બનાવીએ છીએ લઈ લે છે, પાછું નથી આપતા, એમાંથી એક દાણો પણ ઓછો થતો નથી, એ બધું આપણને જ આપે છે, બરાબર. પણ ભગવાન ભાવ આપણે એમને અર્પણ કરીએ છીએ ને એ બધું શું થાય છે, પાપ રહિત થઈ જાય છે, બરાબર, પાપ મુક્ત થઈ જાય છે. એટલા માટે પછી એ જ્યારે આપણે ગ્રહણ કરીએ છીએ એટલે એ કામ કોના માટે, પ્રસાદમ બનાવવાનું એ કાર્ય, એ સેવા કોના માટે થઈ ગઈ, ભગવાન માટે. સતત ચિંતન કોનું હતું, આપણા મનમાં ભગવાનનું હતું. પ્રસાદમ બનાવીએ છીએ, મારે આટલી ચોકસાઈથી કરવાનું છે, ચિંતન સતત, બરાબર. તો એવી રીતે આપણા જેટલા પણ કામ છે બધા આપણે કોના માટે કરવાના છે, કૃષ્ણ માટે કરવાના છે. નિર્ધારિત કર્મ આપણા જે છે એ તો કરવાના જ છે, પરંતુ વચ્ચે કૃષ્ણને મૂકવાના છે. અને આવી પ્રેક્ટિસ જો આપણે કરતા રહીશું અને રોજિંદા જીવનમાં આપણે કૃષ્ણને મૂકીને આપણે કામ કરતા રહીશું તો છેલ્લે મરતી વખતે આપણને કૃષ્ણ યાદ આવશે કે નહીં આવે, આવશે.
બરાબર. તો હે પાર્થ, જે મનુષ્ય પોતાના મનને મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખીને અવિચળ ભાવથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે મારું ધ્યાન કરે છે તે નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે. બરાબર. હંમેશા ખાલી ભગવાનનું મન અને બુદ્ધિ કોનામાં લગાડવાની છે? ભગવાનમાં લગાડવાની છે. હંમેશા આપણે ભગવાનનું સ્મરણ કરવાનું છે અવિચળ ભાવથી. બરાબર. તો એ નિશ્ચિતપણે ભગવાનને પ્રાપ્ત કરે છે. તો ભગવાનનું સ્મરણ કઈ રીતે કરવું જોઈએ? તમારે ચેટ બોક્સમાં જવાબ આપવાના છે. અત્યારે આપણે આગળ લઈએ છીએ કારણ કે પછી ટાઈમ બહુ વધી જાય અને એના લીધે અત્યારે એટમોસ્ફિયર પણ થોડું એવું થઈ ગયું તો મે બી પાવર કટ થઈ જાય, એટલા માટે આગળ જઈએ છીએ. બાકી આ બધા ક્વેશ્ચનના આન્સર તમારે બોલવાના હોય છે, પણ તમે ચેટ બોક્સમાં લખો, આપણે લાસ્ટમાં લઈશું. ઓકે. તો મનુષ્ય પરમ પુરુષનું ધ્યાન સર્વજ્ઞ પુરાતન નિયંતા લઘુતરથી પણ લઘુત્તમ સર્વના પાલન કરતા સમસ્ત ભૌતિક કલ્પનાથી પરે અચિંત્ય તથા જેઓ હંમેશા એક વ્યક્તિ છે એ રીતે કરવું જોઈએ. તેઓ સૂર્ય સમાન તેજસ્વી છે, દિવ્ય છે અને આ ભૌતિક પ્રકૃતિથી પરે છે. કેવા છે? કોનું ચિંતન કરવાનું છે? ભગવાને કીધું ને કે હંમેશા એના મનને મારામાં લગાડ. બરાબર. ચિંતન કરો. તો આપણે કોનું ચિંતન કરવાનું? એક પથ્થરનું? કેવા હશે ભગવાન? બરાબર. કઈ રીતે? શેમાં? કારણ કે મન તો કેટલું ચંચળ છે આપણું, એક જગ્યાએ તો બેસતું નથી ને. ચાલો આપણને કોઈ એક એવું પણ કહી દે ભાઈ તમારે આમાં ધ્યાન લગાડવાનું, પણ એમાં કેટલીક વાર સુધી આપણે એ કરી શકીએ. બરાબર. તો શું છે? ભગવાન શું કે છે કે ધ્યાન કોણ? એટલે સર્વજ્ઞ. બરાબર. જે કાંઈ પણ છે બધાથી ઉપર સર્વજ્ઞ. પછી પુરાતન, કે જેનું કોઈ અંત નથી, હે ને, કે જેનું કોઈ જન્મ પણ નથી. પુરાતન છે, નિયંતા છે, દરેક વસ્તુના મેનેજમેન્ટ કરનારા છે. લઘુતરથી પણ લઘુત્તમ, સૂક્ષ્મથી અતિ સૂક્ષ્મ, સર્વના પાલન કરતા. બધાનું પાલન કોણ કરે છે? ભગવાન. સમસ્ત ભૌતિક કલ્પનાથી પરે, આપણે વિચારી પણ નથી શકતા. આપણું બુદ્ધિ જ્યાં સુધી ચાલે છે તો આટલી કમથી છે, એનાથી પણ ઉપર છે. બરાબર. અચિંત્ય તથા જેઓ હંમેશા એક વ્યક્તિ છે એ રીતે ભગવાનનું ચિંતન કરવું. ભગવાન કોણ છે? તો કેવા છે? સર્વજ્ઞ છે, પુરાતન છે, નિયંતા છે, સૂક્ષ્મથી પણ સૂક્ષ્મ છે, સર્વેના પાલન કરતા છે, સમસ્ત ભૌતિક કલ્પનાઓથી પરે છે, અચિંત્ય છે અને તેઓ હંમેશા એક વ્યક્તિ તરીકે છે. કેવા છે? સૂર્યથી પણ સૂર્ય સમાન તેજસ્વી છે, દિવ્ય છે અને ભૌતિક પ્રકૃતિથી પરે છે. આપણને બધા જે પાપ ને કર્મ ના ફળ ને સારા ખરાબ એ બધું આપણને લાગે છે, ભગવાનને લાગતું નથી. દિવ્ય છે, ભૌતિક પ્રકૃતિથી પરે છે. તો હે પ્રજાપુત્ર અર્જુન, જે મનુષ્ય અનન્ય ભાવે નિરંતર મારું સ્મરણ કરતો રહે છે તેને માટે હું સુલભ છું, કારણ કે તે મારી ભક્તિમય સેવામાં નિરંતર પ્રવૃત્ત રહે છે. કેવી રીતે સ્મરણ કરવાનું છે? અનન્ય, ન અન્ય, બીજા કોઈ જ નહીં. બરાબર. અનન્ય ભાવે એ આપણને ક્યારે આવશે? આપણને ભગવાને 6ઠ્ઠા અને 7મા અધ્યાયમાં કહી દીધું, ભગવાનમાં શ્રદ્ધા હશે, કૃષ્ણમાં શ્રદ્ધા હશે. બરાબર. કૃષ્ણમાં શ્રદ્ધા હશે તો આપણને ખબર પડશે કે આપણા જેટલા બીજા બધા દેવી દેવતાઓ છે એ બધા જ શેમાં અંદર આવી જાય? એ બધા જ કૃષ્ણના અંદર આવી જાય છે. પણ જો આપણને હજી પણ એવી ઈર્ષા હોય, હજી પણ કન્ફ્યુઝન હોય કે ના કૃષ્ણ ભગવાન નથી, તો પછી આપણે એક દિવસ કોને ભજીશું? એક દિવસ શિવજીને, એક દિવસ માતાજીને, એક દિવસ કૃષ્ણને, એક દિવસ રામજીને, એક દિવસ આ ભગવાન, એક દિવસ પેલા માતાજી, એક દિવસ પેલા બાપાજી, હે ને? એવું બધું જો આપણે કરીશું તો શું થશે? કૃષ્ણ ભગવાનથી આપણે દૂર થઈ જઈશું. બરાબર. તો અનન્ય, ન અન્ય ને નિરંતર. નિરંતર નો મતલબ શું થાય? જેટલા શ્વાસ આપણે લઈએ છે ને એ બધા શ્વાસે શ્વાસે આપણે ભગવાનનું સ્મરણ કરવાનું હોય છે નિરંતર. શું આપણાથી એ પોસિબલ છે? પોસિબલ જ નથી. તો એનો એક રસ્તો છે. શું? આચાર્યોએ આપ્યો છે કે આપણા જેટલા પણ અવર્સ છે ને એને આપણે 3 ભાગમાં વહેંચી દેવાના. કયા? 8, 8 અને 8. બરાબર. તો 8 કલાક શું કરવાનું? કે આપણા પોતાના માટેનું કામ કરવાનું. 8 કલાક આપણે સમાજ માટે, જે કઈ જોબ માટે કે જે કઈ પણ કરીએ છીએ એ કરવાનું. અને 8 કલાકનો છે એ ખાલી ભગવાનનું સ્મરણ કરવાનું. 8 કલાક જેના અંદર આપણું ખાવું, પીવું, ઊંઘવું બધું જ આવી જાય. પછી બીજા 8 કલાકમાં આપણે બીજા બધા માટે કે આપણે જીવવા માટે જે કઈ પણ કામ કરીએ છીએ 8 કલાકમાં, અને 8 કલાક ખાલી માત્ર ને માત્ર ભગવાનનું કામ કરવાનું છે, ભગવાનનું સ્મરણ કરવાનું છે. જો આપણે આપણા 24 કલાકને આવી રીતે 8, 8, 8માં ડિવાઈડ કરી દઈએ, બરાબર, તો આપણે ભગવાનનું સ્મરણ કરી શકીશું. તો આપણે આપણા મનના અંદર ભગવાનનું ચિંતન કરી શકીશું. બરાબર. તેને માટે હું સુલભ છું. ભગવાન શું કે છે? કે જે મારું નિરંતર અને અનન્ય ભાવે મારું સ્મરણ કરે છે તેના માટે કેવા છે? સુલભ છે, દુર્લભ નથી. કેટલા બધા કરોડો લોકો અત્યારે ભારત ભૂમિ પર છે, આખા વર્લ્ડમાં છે, બધા જ ભગવદ ગીતાના ક્લાસ અટેન્ડ કરતા નથી.
જેટલા લોકો ભગવદ ગીતાના ક્લાસ અટેન્ડ કરે છે એમાંથી કેટલા લોકો અધ્યાય લેવલ 2 માં જાય છે, કેટલા લોકો લેવલ 5 માં જાય છે, કેટલા લોકો 16 માળા કરતા થઈ જાય છે, કેટલા લોકો 4 નિયમો ફોલો કરતા થઈ જાય છે અને કેટલા લોકો એને કન્ટિન્યુ લાઈફ ટાઈમ સુધી રાખતા થાય છે. બરાબર. તો જો આ બધી વસ્તુમાં આપણે આગળ વધીશું અને જે લોકો ત્યાં સુધી પહોંચશે એના માટે ભગવાન સુલભ છે. અહીંયા આપણને ભગવાન હાથ પકડીને લઈ આવ્યા છે, હવે એ હાથ પકડીને ચાલવાનું કામ આપણું છે. બરાબર છે. કારણ કે તે મારી ભક્તિમય સેવામાં નિરંતર પ્રવૃત્ત રહે છે, એના માટે ભગવાન શું કે છે કે હું એના માટે સુલભ છું. તો ભૌતિક વિશ્વ અને આધ્યાત્મિક વિશ્વ વચ્ચે શું તફાવત છે? અત્યારે આપણે ભગવાને કીધું કે ભૌતિક, બરાબર, 5 મહાભૂત અને સૂક્ષ્મ શરીર 3, એવી રીતે 8 તત્વોનું એ ટોટલ ભૌતિક પ્રકૃતિ છે, ભૌતિક વિશ્વ છે. અને આધ્યાત્મિક, તો એ બંને વચ્ચે શું તફાવત છે આપણે આગળ જોઈશું. તમારે ઝૂમ ચેટમાં પણ જવાબ આપવાના છે, પણ ઝૂમ ચેટમાં તમે લોકો કોઈ જવાબ આપતા નથી. પ્લીઝ આન્સર આપો, આપણે નેક્સ્ટ જોઈશું. હા ને? તો અહીંયા આપણને આપે છે કે મને પ્રાપ્ત કર્યા પછી મહાત્મા ધનો કે જેઓ ભક્તિ યોગી છે તેઓ દુઃખમય એવા ક્ષણભંગુર જગતમાં કદાપી પાછા આવતા નથી, કારણ કે તેમણે પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. બરાબર. મામ ઉપેત્ય પુનર્જન્મ દુઃખાલયમ અશાશ્વતમ. શું કીધું છે? ભૌતિક જગતને ભગવાને સૌથી પહેલા જ્યારે ભૌતિક જગત અને આધ્યાત્મિક જગતના ડિફરન્સની શરૂઆત કરી ભગવાને, એ જ વખતે ભગવાને ભૌતિક જગતને શું કીધું? દુઃખાલય, અશાશ્વત. કેવું છે? દુઃખાલય છે, દુઃખ જ મળે છે, અને અશાશ્વત ક્ષણભંગુર છે. આપણે દુઃખાલય, બરાબર, તો ઘણા બધા આલય વાળા શબ્દો આપણે સાંભળ્યા હશે. તમે લોકો આન્સર આપો મને, કયા કયા એવા શબ્દ સાંભળ્યા છે? હરે કૃષ્ણ. રુદ્રાલય, પુસ્તકાલય, રૂગ્ણાલય, દુગ્ધાલય, પુસ્તકાલય, હે ને, હિમાલય. તો આ બધી વસ્તુ આપણે પુસ્તકાલયમાં જઈએ તો પુસ્તકાલયમાં શું મળે આપણને? પુસ્તકાલયમાં જમવાનું મળે, બુક્સ પુસ્તક મળે, ખાલી પુસ્તકો મળે. બરાબર. પછી ભોજનાલયમાં જઈએ તો ત્યાં આપણને પુસ્તકો મળે, ત્યાં આપણને ભોજન મળે. હા ને? તો એવી જ રીતે દુઃખાલયમાં શું મળે? દુઃખોનો મળે, ઓબ્વિયસલી. બરાબર. અહીંયા ગાડી ભગવાને શું કીધું છે? દુઃખાલય. સુખાલય તો કીધું જ નથી, દુઃખાલય કીધું છે. પરંતુ આપણે શું કરીએ છીએ? રોંગ એડ્રેસ પર આવી અને આપણે રોંગ વસ્તુ માંગીએ છીએ. હે ને? જેમ કે ભોજનાલયમાં જઈ અને આપણે બુક્સ માંગીએ છીએ કે લાવો ભાઈ ભગવદ ગીતા લઈને આવો, લાવો ભાગવતમ લઈને આવો, પહેલી બુક લઈને આવો, પહેલી બુક લઈને આવો. પેલા કે છે અલા ભાઈ તું ક્યાં આવ્યો છે? અમારી પાસે તો એવો મેન્યુમાં કઈ છે જ નહીં. અમારી પાસે તો તમે માંગો આ સરસ સરસ જમવાનું છે, આવું બધું છે, આ તો અમારી પાસે છે જ નહીં. તમે કોઈ પિઝા, બર્ગર, જે તમે પંજાબી જે કોઈ તમને આપી દઈએ, પણ આ બધું અમારી પાસે નથી. અને એ વખતે ત્યાં શું થાય છે? અરે યાર, હું તો આવ્યો આના માટે, આની પાસે આ જ વસ્તુ નથી. હે ને? શું થાય છે? આપણે મગજ આપણું જાય. બરાબર. તો એવી જ રીતે દુઃખાલયમાં આવીને લોકો કેમ દુઃખી છે? કારણ કે આ દુઃખાલય છે ને આપણે શેની કામના કરીએ છીએ? અહીંયા ગાડી સુખની કામના કરીએ છીએ. બરાબર, કે મને અહીંયાથી સુખ મળી જાય, હું આટલું કરીશ તો હું સુખી થઈ જઈશ, આમ કરીશ તો હું સુખી થઈ જઈશ, આમ કરીશ તો સુખી થઈ જઈશ. પણ આપણે છે ક્યાં? દુઃખાલયમાં છે. ગમે તે કરી લો, દુઃખ મળવાનું જ છે. બરાબર. સુખ એ શું છે? તો બે દુઃખો વચ્ચે એકદમ નાની પાતળી અમથી રેખા છે. બરાબર. અને એના જ ચિંતનમાં એની જ આશામાં આપણે જીવી રહ્યા છીએ. બરાબર. અને દુઃખને એક્સેપ્ટ કરવા માંગતા જ નથી. બરાબર. પણ શું કે છે ભગવાન? કે કેવું છે? અશાશ્વત છે, ક્ષણભંગુર છે, હે? કદાપી પાછા આવતા નથી. હવે આપણને ખબર છે કે અહીંયા મને જે વસ્તુ જોઈએ છે તેમાં હું આવી ગયો છું, પણ મને જોઈએ છે વસ્તુ મળતો નથી. તો એમાંથી આપણે બહાર નીકળવાના પ્રયત્નો તો કરવાના ચોક્કસપણે. બરાબર. તો એ બહાર નીકળવાના પ્રયત્નો કરીએ અને આપણને એવી પણ ઈચ્છા હોય કે હું બીજી વાર આ એડ્રેસ પર તો નહીં જાઉં, હે ને? તો ભગવાન શું કે છે? આ એડ્રેસ પર ફરીથી ના આવવું હોય, અહીંયા ના આવવું હોય તો શું કરવાનું છે? ભગવાનને યાદ કરવાના છે મરતી વખતે. તો પરમધામમાં આપણે જઈશું. ક્યાં? આધ્યાત્મિક જગતમાં. આ ભૌતિક જગતમાં આવીશું નહીં. હે ને? તો જેઓ ભક્તિ યોગી છે, જેઓ ભક્તિ કરે છે, લાઈફ ટાઈમ ભક્તિ કરે છે, ભક્તિ યોગી, ભગવાને કીધું છે સર્વશ્રેષ્ઠ યોગી કોણ છે? જે ભક્તિ કરે છે તે. જ્ઞાન યોગી પણ નથી, કર્મ યોગી પણ નથી, ધ્યાન યોગી પણ નથી. સૌથી શ્રેષ્ઠ યોગી કોણ છે? સૌથી શ્રેષ્ઠ સંન્યાસી કોણ છે? તો ભક્તિ યોગી છે. બરાબર. તો જે ભક્તિ યોગી છે એ લોકો આ દુઃખાલયમાં, આ ક્ષણભંગુર દુઃખાલયમાં ક્યારેય પાછા આવતા
નથી, કારણ કે તેમને પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. પરમ સિદ્ધિ એટલે પરમ એડ્રેસ, આપણા પિતાનો એડ્રેસ, આપણું પોતાનું ઓરિજિનલ ઘર કયું? ગોલોક વૃંદાવન ધામ, કે જે કેવું છે? આધ્યાત્મિક જગત છે. તો હે અર્જુન, આ ભૌતિક જગતમાં સર્વોચ્ચ લોકથી માંડીને નિમ્નતમ સુધીના બધા જ દુઃખોના સ્થાન છે કે જે વારંવાર જન્મ તથા મરણ થયા કરે છે. પરંતુ હે કુંતી પુત્ર, જે મનુષ્ય મારા ધામને પામે છે તે કદાપી પુનર્જન્મ પામતો નથી. આપણને હોય કે ચાલો ને ભાઈ અત્યારે આ NGO માં કામ કરી લઈએ છીએ તો સારા પુણ્ય થઈ જશે, આમને આટલી હેલ્પ કરી દઈએ છીએ, ભણવામાં મદદ કરી દઈએ છીએ, પુણ્ય પ્રાપ્ત કરી લઈશું, શિયાળામાં બધાને ધાબળા ઓઢાડી દઈશું, પુણ્ય મળે છે આપણને, બરાબર? તો એ પુણ્ય આપણે કમાઈને પછી, પરંતુ એની સાથે આપણે ભક્તિથી તો કોઈ લેવા દેવા નથી. હા, મંદિરના નીચે જેટલા પણ બેઠા હશે ને બધાને પ્રસાદમ વહેંચીશું, બ્લેન્કેટ વહેંચીશું, ચપ્પલ વહેંચીશું, કપડા વહેંચીશું, પણ આપણે મંદિરનું પગથિયું ચડીને ભગવાનની સામે હાથ જોડવા નહીં જાય, કારણ કે આપણે એવું જ માનીએ છીએ કે આ જ સેવા છે, આ જ પ્રભુ સેવા છે, માનવ સેવા એ પ્રભુ સેવા છે. આખી જિંદગી આપણે ખાલી પ્રકૃતિને બચાવવા માટે કાઢી હોય, પરંતુ પ્રકૃતિ એનાથી એક ટક કોઈ ના બચે, હે ને? શું? કારણ કે ના, ભગવાનની આ પ્રકૃતિ કોને બનાવી છે? ભગવાનને બનાવી છે, એટલે ભગવાનનું એ જ કામ મારે કરવાનું છે. ભગવાનને શું કરવા હાથ જોડવા જાવ? આ જ કામ છે, એ જ ભગવાન છે, એટલે હું આનું આ કામ કરું છું, બરાબર? ભક્તિનો એક ટકો લેશ માત્ર પણ નથી એનામાં. એટલે પછી શું થાય છે? પુણ્ય કર્મ કર્યા છે ને બધા જ છેલ્લે ક્યાં પ્રાપ્ત થાય છે? જન્મ એને સ્વર્ગ લોકમાં થાય છે. હવે સ્વર્ગ લોકના અંદર પેલા ત્યાં આગળ હિસાબ થાય છે, ભાઈ તું કેટલા કેટલા પુણ્ય કર્યા છે, એટલા પુણ્ય. ધારો કે મેં આજે 10,000 પુણ્ય કર્યા હોય તો એ 10,000 પુણ્ય માટે ત્યાં આગળ કેટલા દિવસ સુધીનું રિઝર્વેશન છે, કેટલા વર્ષો સુધીનું રિઝર્વેશન છે, એટલા દિવસ સુધીનું ત્યાં પૂરું થશે. જેવા 10,000 પુણ્ય મારા પૂરા થશે એવા ત્યાંથી પાછા મોકલશે ક્યાં? અહીંયા. જાઓ ભાઈ, ફરીથી કર્મ કરવા જાઓ, એને ભૂર લોકમાં જાઓ, ફરીથી કર્મ કરો, ફરીથી સારા કર્મ કરો, ફરીથી આવો, બરાબર? ખરાબ કરીશું તો નીચેના લોકોમાં જઈશું. તો એવી રીતે જો સર્વોચ્ચ, જો આપણે ભગવાનની ભક્તિ કરીશું, બરાબર, ભક્તિ કરીશું તો પુણ્ય કર્મો ઓટોમેટિક થવાના જ છે. કારણ કે આપણે યોગા લેટર જોયું ને, તો એના અંદર જો આપણે સૌથી સર્વોચ્ચ શું છે? ભક્તિ છે. જે ભક્ત હશે આ બધા પુણ્ય કર્મ કરશે, હે ને? પણ એ વચ્ચેના કોઈ જગ્યાએ જશે નહીં, બરાબર? તો એ શું કરશે? ડાયરેક્ટ ભગવાનની પાસે, ભગવત ધામમાં જશે, અને ત્યાંથી પાછી આવવાની કોઈ રિટર્ન ટિકિટ નથી. ફરીથી કોણ આ કર્મ, જન્મ અને મૃત્યુના ચક્કરમાં ફર્યા કરે? ફરીથી કોણ આવા કર્મ કરે? બરાબર? ત્યાંથી કોઈ રિટર્ન ટિકિટ નથી. તો જે મનુષ્ય મારા ધામને પામે છે તે કદાપી પુનર્જન્મ પામતો નથી. માનવીય ગણના અનુસાર 1,000 યુગ મળીને બ્રહ્માજીનો એક દિવસ થાય છે. વળી એમની રાત્રિ અવિષી પણ એટલી જ હોય છે, બરાબર? બ્રહ્માજીનો એક દિવસ એટલે આપણા 1,000 યુગ, બરાબર? તો એટલે બ્રહ્માના દિવસના આરંભ કાળે બધા જીવો અવ્યક્ત દશામાંથી વ્યક્ત થાય છે, અને પછી જયારે બ્રહ્માની રાત પડે છે ત્યારે તેઓ પુનઃ અવ્યક્ત દશાને પામે છે. તો શું કરે છે? આપણે 3 વિષ્ણુને જોયા હતા, બરાબર? ગોલોક ચાર્ટના અંદર 3 વિષ્ણુ જોયા હતા. કયા કયા 3 વિષ્ણુ છે? જવાબ આપો. મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ, ક્ષીરોદક્ષાય વિષ્ણુ. હરી બોલ, બરાબર? મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય અને ક્ષીરોદક્ષાય. તો મહાવિષ્ણુ છે એના શ્વાસ લે છે, શ્વાસમાંથી કેટલા બધા અનંત બ્રહ્માંડ નીકળે છે, બરાબર? તો એક શ્વાસના અંદર, એક બ્રહ્માંડના અંદર કેટલા હોય? એક બ્રહ્માજી હોય, તો એક બ્રહ્માજીનો એક દિવસ એટલે આપણો 1,000 યુગ, બરાબર? એવા કેટલા બધા બ્રહ્માંડ છે. હવે ભગવાન જયારે શ્વાસ લે છે ત્યારે બ્રહ્માંડ બહાર આવે છે, શ્વાસ અંદર લે છે ત્યારે બધા જ બ્રહ્માંડ ફરીથી ભગવાનના અંદર સમાવેશ થઈ જાય. તો બ્રહ્માના એક દિવસના આરંભ કાળે બધા જીવો અવ્યક્ત દશામાંથી વ્યક્ત થાય છે, બરાબર? જયારે ભગવાનની અંદર હોય છે, મહાવિષ્ણુની અંદર, ત્યારે કેવા હોય છે? અવ્યક્ત હોય છે, બરાબર? જેવા બહાર નીકળે છે એવા કઈ થઈ જાય છે? વ્યક્ત થઈ જાય છે. અને પછી જયારે બ્રહ્માની રાત પડે છે ત્યારે તેઓ પુનઃ અવ્યક્ત દશાને પામે છે. ફરીથી ભગવાન એમના અંદર આપણને સમાવી લે છે. તો વારંવાર જયારે બ્રહ્માનો દિવસ ઉદય પામે છે ત્યારે બધા જીવો પ્રકટ થાય છે, અને બ્રહ્માની રાત શરૂ થતા જ તેઓ અસહાયપણે નાશ પામે છે, બરાબર? ભગવાન શું કરે છે કે અહીંયા ગાડી શ્વાસ લીધો, શ્વાસ બહાર કાઢ્યો એટલે આપણે બધા બહાર આવી ગયા, હે ને? હવે શ્વાસ ફરીથી લે છે, દિવસ એટલે કે ભગવાન શું કરે છે? શ્વાસ બહાર કાઢે છે એ દિવસ, અને પાછો અંદર લે છે બ્રહ્માજીની રાત, બરાબર? તો એ રાત પડતા જ શું થાય છે? આપણે બધા અસહાયપણે, કોઈ સહાય નથી, આપણે ભગવાન બધાને આપણને એમના અંદર સમાવી લે છે. તો આ સિવાય એક અન્ય અવ્યક્ત પ્રકૃતિ છે જે શાશ્વત છે, અને આ વ્યક્ત તથા અવ્યક્ત પદાર્થથી પરે છે. તે સર્વોપરી અને કદાપી નષ્ટ ન થનારી છે. જ્યારે આ જગતમાંનું બધું જ નાશ પામે છે ત્યારે પણ તે ભાગ તેમના તેમ જ રહે છે, બરાબર? ભગવાન અહીંયા આગળ
કોની વાત કરે છે? ગોલોક વૃંદાવન ધામની વાત કરે છે કે અહીંયા આપણે જોઈએ છે તો વ્યક્ત અને અવ્યક્ત છે, જે સર્જન થાય છે અને નાશ થાય છે, બરાબર. મહાપ્રલય, સૂક્ષ્મ પ્રલય, બધા પ્રલય થાય છે ને, બરાબર. તો એ પ્રલય થી પણ અવ્યક્ત, કે ત્યાં આગળ એક એવી દુનિયા છે, એવી જગ્યા છે કે ત્યાં આ બધી વસ્તુ કોઈ એક્ઝિસ્ટ જ નથી કરતી, બધું જેમનું છે એમને એમ જ રહે છે, બરાબર. તો એ શું છે? ભગવાનનું ગોલોક વૃંદાવન ધામ, જેને વેદાંતી અપ્રકટ તથા અવિનાશી કહે છે, જે પરમ ગતિ કહેવાય છે અને જેને પ્રાપ્ત કર્યા પછી કોઈને ત્યાંથી પાછા આવવું પડતું નથી, તે મારું પરમ ધામ છે, ભગવાન કહે છે, બરાબર. કે ત્યાં આગળ કઈ પણ એવું વ્યક્ત અવ્યક્ત જેવું કશું જ નથી, અપ્રકટ છે, અવિનાશી છે, જેનો ક્યારેય નાશ નથી થયો, બરાબર. પરમ ગતિ, જેને પ્રાપ્ત કર્યા પછી ત્યાંથી પાછું આવવું પડતું નથી. જો એકવાર ત્યાં જતા રહીએ, કોને આવું ગમે? જે એકવાર નાશ પણ પામે ને પાછું પણ ઊભું થાય, એવી જગ્યાએ આપણને જવું ગમે? ના ગમે, બરાબર. આપણને કેવું ત્યાં ને ત્યાં સ્ટેબલ રહેવું ગમે. તો ભગવાનના ધામમાં જો એકવાર આપણે જતા રહીએ, બરાબર, તો આપણને ફરીથી ત્યાંથી આવવું પડતું નથી. તો આ આપણે ગોલોક વૃંદાવન ચાર્ટ આપણે જોયો તો ને પહેલા દિવસ. તો અહીંયા ગાડી અત્યારનું આપણું જે વૃંદાવન છે ને, બરાબર, એ જ પ્રતિકૃતિ છે, એ ખરેખર વૃંદાવન ધામ છે. આપણને થાય કે આ વૃંદાવન ધામમાં આટલી બધી જે ભગવાને લીલાઓ કરી, બરાબર, તો એવું ને એવું જ વૃંદાવન ધામ ઉપર છે, દિવ્ય છે, બરાબર. કેટલું સુંદર આપણને જોવાય. આ બધા ચિત્રો છે એ પ્રભુપાદના શિષ્યોએ બનાવેલા છે. તો અહીંયા ગાડી મુકુંદ માલાના અંદર રાજા કુલશેખરની પ્રાર્થનાઓ છે. શું કે છે? કે હે ભગવાન કૃષ્ણ, મારા મનરૂપી રાજહંસને આપના ચરણો રૂપી કમરની દાંડીઓની જાળમાં અત્યારે જ પ્રવેશવા દો. મૃત્યુ સમયે મારો કંઠ જ્યારે વાત, પિત્ત, કફ તથા રૂંધાઈ ગયો હશે, ત્યારે મારા માટે આપનું સ્મરણ કરવાનું કેવી રીતે શક્ય બનશે? અત્યારે તો આપણે ક્લાસ અટેન્ડ કરીએ છીએ, ભક્તિ કરીએ છીએ, સંઘના અંદર બેસીએ છીએ, ત્યારે આપણને વિચાર આવે છે ભગવાન માટે કે ના હું આ કરીશ, તે કરીશ. અત્યારે તો આપણને એવું જ થશે કે ના હું જ્યારે મરીશ ને ત્યારે તો હું ભગવાનનું જ નામ લઈશ. પણ અહીંયા શું કે છે? એ વખતે શું થયું હશે? જ્યારે મૃત્યુ આવશે ને ત્યારે મારો કંઠ, બરાબર, મારો વાત, પિત્ત તથા કફ થી રૂંધાઈ ગયો હશે, બોલી જ નહીં શકીએ આપણે, હે? ત્યારે મારા માટે આપનું સ્મરણ કરવું કેવી રીતે શક્ય બનશે? આપણું ધ્યાન ત્યાં જ હશે કે કઈ રીતે આ સારું થાય, કઈ રીતે હું બોલું, કઈ રીતે હું બોલું. આપણે બીમાર હોઈએ છીએ ત્યારે આપણું ધ્યાન ક્યાં હોય છે? કે આ બીમારી મારી ક્યારે સારી થશે, કેટલું દુઃખ છે, બરાબર. પણ એ વખતે આપણને ભગવાનનું સ્મરણ થશે ને એટલા માટે શું કે છે? કે જેવી રીતે આ કમળ છે, બરાબર, અને કમળની દાંડી છે, અને તો એ દાંડીઓની જાળ જે છે, આપણે જોઈએ ને કમળની દાંડી ત્યારે એના અંદર ઝાડ હોય, તો એ કમળની દાંડીની જાળમાં મને પ્રવેશવા દો, કે જેથી શું થશે? એ સમયે ભગવાન યાદ આવશે, બરાબર છે. તો જેઓ સૌથી મહાન છે તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર અનન્ય ભક્તિ દ્વારા જ પ્રાપ્ત થઈ શકે છે. તેઓ પોતાના ધામમાં વિદ્યમાન રહે છે, તેમ છતાં તેઓ સર્વત્ર વ્યાપેલા છે અને તેમની અંદર બધું છે. શું છે? ફરીથી આપણને કન્ફ્યુઝન થાય. શું છે? કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર અનન્ય ભક્તિ દ્વારા જ પ્રાપ્ત થાય છે, બીજો કોઈ રસ્તો જ નથી, અનન્ય ભક્તિ કરવી જ પડે. એ પોતાના ધામમાં વિદ્યમાન તો રહે છે, ગોલોક વૃંદાવન ધામમાં પણ કૃષ્ણ છે, બધાના અલગ અલગ કૃષ્ણ છે, તેમ છતાં તેઓ સર્વત્ર વ્યાપેલા છે. ત્યાં તો છે જ, પણ તેમ છતાં બધી જ જગ્યાએ જેટલા પણ લોક છે, જેટલા બ્રહ્માંડ છે, બધી જ જગ્યાએ ભગવાન છે અને તેમની અંદર જ બધું સ્થિત છે, હે ને? સમજવું થોડું મુશ્કેલ છે ને, ભગવાનની અંદર જ બધું જ છે અને ભગવાન બધે જ છે. થયું ને? બરાબર. તો અહીંયા ગાડી આપણને એ જ કહે છે કે તેઓ એ સર્જન પણ એમનું જ કરે છે કે આપણે અત્યારે જે કંઈ પણ છે આપણે ભગવાનની અંદર જ છીએ, હે ને? અને શું છે? ભગવાન બધાની અંદર છે. તો શું તમને ખાતરી છે કે આ વિશ્વ દુખાલય છે કે સુખાલય? ચાલો જવાબ આપો. 100% દુખાલય છે માતાજી. દુખાલય છે હા. કે સુખાલય છે? સુખ નથી પ્રભુજી, કેટલું સરસ સુખ છે, કેટલું સરસ વાતાવરણ છે, અને એમાં પણ આ વખતે કેરી કેટલી સરસ, કેરીની સીઝન છે, તો સુખ નથી? બધું ટેમ્પરરી છે, ટેમ્પરરી. ટેમ્પરરી છે. ઓકે, બીજા કોઈ? સુખાલય છે કે દુખાલય? દુખાલય માતાજી, દુખાલય, દુખાલય 100% દુખાલય. 100%. વેદવ્યાસ ભગવાનની ગીતામાં એક ઉદાહરણ છે કે કોઈ બહુ કરોડપતિ હશે ને તો એ સુખ ભોગવશે, પણ એવો ટાઈમ આવશે કે એનો એકનો એક દીકરો મરી જશે, તો એના માટે દુખાલી થઈ જશે માતાજી. હા, તો બરાબર. બધાની પરિભાષા બધાને માટે અલગ અલગ થઈ જશે, પણ દુખાલય તો 100% છે. હા, હે ને? જેમ કે
આપણે ફોર એક્ઝામ્પલ લઈએ તો તરસ ઘણી જ બધી લાગી છે, બરાબર? કોઈ વ્યક્તિને ઘણી જ તરસ લાગી છે, આજુબાજુ ક્યાંય પાણી નથી, પણ કોઈ એવી જગ્યાએ જાય છે ત્યાં આગળ વિશાળ જળાશય છે, ત્યાં આગળ પાણી સિવાય બીજું કઈ જ નથી, તો એના માટે પાણી શું થઈ જશે? દુખાલય થઈ જશે. દૂરથી જોવું તો એના માટે એટલી બધી ખુશીના સમાચાર કે હા આટલા ટાઈમથી હું તરસ્યો છું ને મને અહીંયા આગળ પાણી જોવાઈ ગયું છે. એ જ્યારે ત્યાં જાય છે ત્યારે એની આજુબાજુ કઈ જ નથી, દરિયાની વચ્ચે જ્યારે આપણે ઉભા રહી જઈએ એ વખતે આજુબાજુ કઈ જ ના હોય, આપણને મહિનાઓ સુધી ત્યાં જ રહેવામાં આવે તો આપણા માટે પાણી શું થઈ જાય? દુખાલય, બરાબર? તો એ બધી જ વસ્તુ શું છે? દુખાલય. તો દુખાલય વિશ્વ શું છે? દુખાલય છે. દુખાલય તો સચ્ચે નથી. જે મનુષ્ય ભક્તિમય સેવાના માર્ગનો સ્વીકાર કરે છે તે વેદાધ્યયન, તપ, યજ્ઞ, ધ્યાન કરવાથી અથવા તાત્વિક કે સકામ કર્મ કરવાથી પ્રાપ્ત થનારા ફળોથી વંચિત રહેતો નથી. તે કેવળ ભક્તિ કરવાથી જ આ સર્વ ફળો પામે છે અને અંતે સર્વોપરી સનાતન ધામને પામે છે. ભક્તિમય સેવાનો માર્ગ, બરાબર? તે જ વેદાધ્યયન. આપણે શું કરીએ છીએ? વેદાધ્યયન, તપ, યજ્ઞ, દાન. આપણે જોઈને જે પરીક્ષિત મહારાજ હતા એમને 7 દિવસ એમને ખબર હતી ને કે મારું મૃત્યુ નિશ્ચિત છે, 7 દિવસના અંદર એમનું મૃત્યુ થવાનું હતું, એમને ખબર પડી ગઈ. તો શું એ હિમાલયમાં જઈને એમને તપ કર્યું કે શાસ્ત્રો વાંચ્યા કે મારે શું કરવાનું છે? યા દાન કર્યું કે ના મારી પાસે જેટલી સંપત્તિ છે બધી જ બધાને આપી દઉં, કે પછી યજ્ઞ કર્યા કે ચાલો મારે આ યજ્ઞ કરવા છે, તે યજ્ઞ કરવા છે? એવું કઈ જ નહીં કર્યું. શું કર્યું પરીક્ષિત મહારાજે 7 દિવસ સુધી? હરે ભાગવતનું કૃષ્ણ. રસપાન, ભાગવત ભાગવતમનું રસપાન કહે. શ્રીમદ ભાગવતમનું રસપાન ખાલી ને ખાલી શ્રવણમ કર્યું. ત્યાંથી એક પણ ક્ષણ માટે ઉભા થયા વગર 7 દિવસ 7 રાત સુધી એને ખાલી ને ખાલી શ્રવણમ કર્યું. એમને નહીં તપ કર્યા, નહીં દાન કર્યા, નહીં યજ્ઞ કર્યા કે નહીં કોઈ શાસ્ત્રો વાંચ્યા. ખબર પડી ગઈ કે ભાઈ મારું મૃત્યુ 7 દિવસ પછી નક્કી થયેલું જ છે, થવાનું છે. ખાલી શ્રવણમ કર્યું, બરાબર? ભક્તિ કરી, હે ને? તો સકામ કર્મ કરવાથી પ્રાપ્ત થનારા ફળોની વંચિત રહેતો નથી. એટલે સકામ કર્મ આપણે જ્યારે કરીએ છીએ અને એ સકામ કર્મથી આપણને જે કાંઈ પણ ફળ મળે છે એ જ બધા ફળ આપણને ભક્તિ કરવાથી પણ મળે છે, બરાબર? ભક્તિ કરીશું તો એની સાથે સાથે સકામ કર્મથી આપણને જે કાંઈ પણ ફળ મળે છે બધા જ કેવા થશે? સાથે સાથે આવશે. એવું કે ને બાય 1 get 1 ફ્રી. ભક્તિ કરી દો, ભક્તિ લઈ લો એટલે આ બધી જ વસ્તુ તમારે ફ્રીમાં આવતી થશે. ઘણા બધાને અનુભવ હશે ને, ઘણા બધા પેલા દિવસે પણ પ્રભુજી શેર કરતા હતા. આપણે એક દિવસ એવું રાખીશું કે રોજ એક બે જણ તમારે એવું શેર કરી કે ભક્તિમાં આવ્યા પછી આપણને શું ફાયદો થાય. એને તો એ ફાયદા છે. આપણે જેની ઈચ્છા કરતા હોય ને, જયારે આપણે ભગવદ ગીતા નથી સમજતા કે ભક્તિમાં નથી આવેલા અને એ વખતે આપણે જેની ઈચ્છા કરતા હોય, જેના માટે આપણે આમ કહેતા હોય કે પગ પર ઉભા હોય એ બધું જ કરવા માટે, પણ એ પૂરું ના થતું હોય, પરંતુ આપણે જેવી ભક્તિ સ્ટાર્ટ કરીએ છીએ ને એ વસ્તુ આપણને બહુ ઇઝીલી મળી જાય છે, બરાબર? એ ભક્તિની મહિમા છે. તો આપણે જયારે ભક્તિ કરીએ છીએ તો આ સકામ કર્મના ફળ છે આપણને ઓટોમેટિક પ્રાપ્ત થાય છે. એ ફળોથી વંચિત રહેતો નથી. તે કેવળ ભક્તિ કરવાથી જ આ સર્વ ફળો પામે છે અને અંતે સર્વોપરી સનાતન ધામને પામે છે, બરાબર? તો અહીંયા ગાડી આપણો અધ્યાય 8 પૂર્ણ થાય છે. આના અંદર 6 હતા, આપણે અલગ અલગ ડિવાઈડ કર્યા હતા. તો અર્જુનના 8 પ્રશ્નોના જવાબ ભગવાને આપી દીધા છે. મૃત્યુ સમયે કૃષ્ણનું સ્મરણ, બરાબર, કેવી રીતે થશે? બોલો, કોને કોને મૃત્યુ સમયે કૃષ્ણનું સ્મરણ થશે? કેવી રીતે થાય? અધ્યયન કરવા, જેની પાસે અનંત ભક્તિ છે, પ્રેક્ટિસ કરવાથી, બરાબર? ભક્તિની પ્રેક્ટિસ કરવાથી. યોગ મિશ્ર ભક્તિ દ્વારા કૃષ્ણનું સ્મરણ, પછી શુદ્ધ ભક્તિ દ્વારા કૃષ્ણનું સ્મરણ. ભૌતિક વિશ્વ વિરુદ્ધ આધ્યાત્મિક વિશ્વ કેવું છે? ભૌતિક વિશ્વ કેવું છે? દુખાલય છે. અને આધ્યાત્મિક વિશ્વ કેવું છે? એનાથી પરે છે, બરાબર? અચિંત્ય છે. કૃષ્ણની પ્રાપ્તિમાં ત્યાં આગળ કોઈ પણ કેવું છે? અવ્યક્ત જેવું છે જ નહીં. ત્યાં આગળ કઈ જન્મ પણ નથી થતો, મૃત્યુ પણ નથી થતું, બરાબર? પછી કૃષ્ણની પ્રાપ્તિમાં શુદ્ધ ભક્તિની સર્વોપરિતા. શુદ્ધ ભક્તિ હશે તો આપણને પ્રાપ્ત થશે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમઃ. જય શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રીમદ ભાગવતમ કી જય. શ્રીમદ ભગવદ ગીતા કી જય. શ્રીલા ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે.